હરે કૃષ્ણ. હરે ખૂબ કૃષ્ણ ખૂબ પ્રભુજી. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ 42મી બેચ લેવલ 1 અને અધ્યાય 15 ની ચર્ચાઓ કરવા માટે. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સૌનું. થેન્ક યુ સો મચ હરે ફોર કૃષ્ણ જોઈનિંગ. પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. શરૂઆત કરશું આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ સાથે મળીને અર્પણ કરીશું. હવે તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે ને મંગલાચરણનું શું મહત્વ છે. આટલા બધા આપણે સેશન લીધા તો તમને હવે ખ્યાલ આવી ગયો છે ને, બરાબર ને? તમે જો કોઈ પણ શુભ કાર્ય થાય તો શરૂઆત ક્યાંથી થાય? મંગલાચરણથી, બરાબર. એમ આ પણ શુભ કાર્ય આપણે શરૂઆત કરીએ છીએ ભગવાનના મંગળ જે સ્તુતિઓ છે, બરાબર, એમને ગાઈને શરૂઆત કરશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌર કથા ધામ દયા નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નીતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ કેતન પ્રભુ, પ્રભુજી. દીપક પ્રભુ, હર્ષા માતાજી, રૂપલ માતાજી, કલ્પના મેવાડા હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ નૈના પ્રભુજી. માતાજી. હરે કૃષ્ણ. વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે દીપલ માતાજી. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તો અત્યાર સુધી 14 અધ્યાયની ચર્ચાઓ આપણે પૂર્ણ કરી ચૂક્યા છીએ, બરાબર. અને આજે આપણે ખૂબ સુંદર અધ્યાય, ઘણા બધાનો ફેવરિટ એવો પુરુષોત્તમ યોગ, પૂર્ણ પુરુષોત્તમ યોગ 15મો અધ્યાયની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે, બરાબર. તો ખૂબ જ સુંદર મજાનું દ્રશ્ય તમારી સામે સ્લાઇડમાં છે. તમને ખ્યાલ હશે કે ભગવાન હસ્તિનાપુરથી, બરાબર, જ્યારે વિદાય લીધી તો યુધિષ્ઠિર મહારાજે રિક્વેસ્ટ કરી, ભગવાન થોડાક દિવસ રોકાઈ જાવ ને, બરાબર. તો ભગવાન ફરીથી રોકાય છે અને પછી અલ્ટિમેટલી હસ્તિનાપુરથી વિદાય લે છે. તો આખું હસ્તિનાપુર રડે છે ખૂબ, બરાબર, ભગવાનના વિરહમાં. અને બીજું બધું તો ઠીક, જે ધૃતરાષ્ટ્ર ને ગાંધારી, બરાબર, ધૃતરાષ્ટ્ર આખું જીવન ભગવાન પ્રત્યે દ્વેષ કર્યો, બરાબર, એ પણ રડી રહ્યા છે. શું કામ આવું થયું? છેલ્લે ભગવાન હસ્તિનાપુર છોડીને જાય છે તો ધૃતરાષ્ટ્રની આંખોમાં પણ આંસુ છે. ભાગવતજી કહે છે વાય, એવું શું થયું તું ધૃતરાષ્ટ્ર સાથે કે હવે એને થોડું કૃષ્ણ પ્રત્યે પ્રેમ જાગૃત થયો અને ભક્ત બન્યા? હાવ શું થયું? આખી જિંદગી નીકળી ગઈ પણ એવો વિરહ, એવો કૃષ્ણ પ્રત્યે પ્રેમ એને ના થયો. હસ્તિનાપુર છોડીને જતા હતા
તો ત્યાં હાથ જોડીને ઉભા હતા ધૃતરાષ્ટ્ર ને ગાંધારી બંને, અને ધૃતરાષ્ટ્રની આંખોમાં આંસુ હતા, ગાંધારીની આંખોમાં આંસુ હતા. વાય? બોલો બોલો, હરે કૃષ્ણ, કોઈક તો જવાબ આપો. પ્રભુજી, એને પશ્ચાતાપ હતો અથવા બધું છૂટી ગયું, એ કદાચ મોહ દૂર થઈ ગયો હોય એટલે એનો અંધકાર દૂર થયો, એવું એવું શક્ય છે પ્રભુજી? ઓકે, ચાલો હજી આપણે જવાબ જોઈએ છે એક. શું કામ ભાઈ ધૃતરાષ્ટ્રને એવું થયું? હવે કૃષ્ણ પ્રત્યે વિરહ થયો, ભગવાન જાય છે તો આંખમાં આંસુ છે. વાય? એવા શું ચેન્જીસ થયા હતા છેલ્લા છેલ્લા દિવસોમાં? આસક્તિ છૂટી ગઈ. આસક્તિ છૂટી ગઈ, આ બધું બરાબર છે. આની પાછળ એક પર્ટિક્યુલર કારણ છે, એ તમારે કહેવાનું છે. બોલો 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 બોલો. મોહ દૂર થઈ ગયો. મોહ દૂર થઈ ગયો, એની પાછળ વિદુરજીનો કારણ છે. સંગ થયો. વિદુરજીનો સંગ વિદુરજીએ થયો. બરાબર, ખૂબ સરસ. સૌથી મહત્વની વસ્તુ છે કે આ બધું થયું ને, બરાબર, યુદ્ધ થયું તો 100 પુત્રો તો ગયા, બરાબર, અને હવે એમને કોની સાથે રહેવાનું થયું? પાંડવો સાથે રહેવાનું થયું, બરાબર. અને એને સૌથી વધારે જો સંગ મળ્યો હોય ને તો યુધિષ્ઠિર મહારાજનો. યુધિષ્ઠિર મહારાજ એવરી ડે અર્લી મોર્નિંગ ઉઠે, સ્નાન કરીને આવે તો સૌ પ્રથમ મારા કાકા ક્યાં છે, ધૃતરાષ્ટ્ર કાકા ક્યાં છે, એમના રૂમમાં જાય, ચરણ કમળ, બરાબર, દંડવત પ્રણામ કરે, બરાબર, અને એને એને વિનંતી કરે, આજીજી કરે, હે કાકા, તમે તો કેટલો વર્ષો સુધી શાસન ચલાવ્યું છે, હું તો બહુ નવો નવો છું, મને શીખડાવો ને, મને તમે ગાઈડન્સ આપો ને, બરાબર. આ સાંભળીને ધૃતરાષ્ટ્ર ગદગદ થઈ જાય છે કે આખી જિંદગી જે મારા દીકરામાં મેં મોહ રાખ્યો, કોનામાં? દુર્યોધનમાં, દુશાસનમાં, પણ એને કોઈ દી ચરણ કમળ સ્પર્શ કરીને મને પૂછવા ના આવ્યો કે મારે શું કરવું જોઈએ, બરાબર. અને આ સાંભળીને ધૃતરાષ્ટ્ર ગદગદ થઈ જાય છે, અને એનો સંગ પ્રાપ્ત થવાથી ભક્તિ થાય. સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે? સૌથી ઇમ્પોર્ટન્ટ ભક્તિની એબીસીડી માં એ એટલે શું? ભક્તિની એબીસીડી નો એ એટલે શું? એ એટલે એસોસિએશન. એ એટલે એસોસિએશન. એસોસિએશન નથી તો સમજો કે ગયા, તડામ દઈને પડવાના છીએ. પોસિબલ જ નથી. કળિયુગ ની અંદર કોઈ વ્યક્તિ એમ કે ના ના, હું રૂમમાં એકલો બેસી બેસીને હું ભક્તિ કરી લઈશ, કોઈનો મારે સંગ નહીં જોઈએ, હું મારી જાતે એડવાન્સમેન્ટ કરી લઈશ. શક્ય નથી. આપણે મીરાબાઈ નથી, આપણે નરસિંહ મહેતા નથી, બરાબર, એ શક્ય નથી. આપણે બદ્ધ જીવ છે, એ બધા મુક્ત જીવ હતા. એસોસિએશન, એટલે આ એસોસિએશન જયારે ધૃતરાષ્ટ્રને મળ્યું ને, બરાબર, ત્યારે એને કૃષ્ણ પ્રત્યે પ્રેમ થયો, કૃષ્ણ પ્રત્યે. અને પછી જયારે ભગવાન હસ્તિનાપુર છોડીને જતા હતા ને, એની આંખમાં આંસુ હતા. રોકાઈ જાવ ને ભગવાન થોડા દિવસ. અને જેવો ભગવાનનો દ્વારકામાં પ્રવેશ થયો ને, દ્વારકાવાસીઓ વિહવળ થઈને બેઠા હતા, અમારા ભગવાન આવી ગયા, અમારા ભગવાન આવી ગયા. રોજ અર્લી મોર્નિંગ, આજે કૃષ્ણ આવી જશે, આજે અમારા ભગવાન આવી જશે. આજે એક દિવસ પણ એવો નહોતો જતો દ્વારકાવાસીઓનો કે જે દિવસે એના ભગવાનના દર્શન ના કર્યા હોય. અને દર્શન ના થાય તો એવું માનતા કે આ દિવસ તો વેસ્ટ ગયો, આનો કોઈ મતલબ નથી, આ સમયનો કોઈ મતલબ નથી. જેવો પ્રેમ વ્રજવાસીઓને કૃષ્ણ પ્રત્યે હતો, એવો પ્રેમ દ્વારકાવાસીઓને કૃષ્ણ પ્રત્યે હતો. જેવા ભગવાન દ્વારકામાં પ્રવેશ કર્યા, બધું કામ સાથે કામ પડતા મૂકીને અમારા કૃષ્ણ આવી ગયા, અમારા કૃષ્ણ આવી ગયા. કોઈ હાર લઈને આવી ગયું, કોઈ પંખો લઈને આવી ગયું, કોઈ ચામર લઈને આવી ગયું, કોઈ છત્રી લઈને આવી ગયું, કોઈ ફ્રૂટ લઈને આવી ગયું, કોઈ ગિફ્ટ લઈને આવી ગયું ભગવાન માટે. અમારા ભગવાન આવી ગયા છે. આપણને કેદી આવો ઉત્સાહ થશે કે એક દિવસ પણ મંગલામાં ભગવાનના દર્શન ના થાય તો એ દિવસ તમારો વેસ્ટ છે? કોઈ મતલબ નથી. સવારે 4:30 વાગે ભગવાન સ્વયં, બરાબર, જગતના નાથ તમને મને દર્શન દેવા માટે રોજ તૈયાર હોય છે. મંગલામાં કરીએ છીએ ને, ઘણા બધા આમાંથી હોય છે મંગલામાં. કેટલા સુંદર દર્શન થાય, શંખ ફૂંકાય, સુંદર મજાની સ્તુતિઓ ગાવામાં આવે, કેટલા બધા ભક્તો ત્યાં ઉત્સાહથી મૃદંગ કરતાલ વગાડતા હોય, એક ગાતું હોય, પાછળ બધા ઝીલતા હોય. કેટલું સુંદર દ્રશ્ય હોય, રમણીય. સવારના 4:30 વાગ્યામાં ભૌતિક માણસો બધા ગાઢ નિંદ્રામાં સુતા હોય, ધાબળો ઓઢીને, બરાબર, ને વૈષ્ણવો સવારે 4:30 વાગે ઉઠીને હરે કૃષ્ણ. આ પ્રેમ આપણને કેદી આવશે? કેદી આવશે? આ દ્વારકાવાસીઓ, વ્રજવાસીઓનો જે પ્રેમ છે ને, એ પ્રેમ, એવો પ્રેમ આપણને કરતા શીખડાયું કોને? પ્રભુપાદે આપણને. આપણને ગુરુ મહારાજે એવો પ્રેમ, એવી સિસ્ટમ, એવું શેડ્યુલ આપણને આપીને ગયા છે. તો તમને બધાને વિનંતી છે કે આ શેડ્યુલમાં ધીમે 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 ફિટ બેસવાની કોશિશ કરો. તમારી સાથે મંગલા આરતીની લિંક આજે અમે
શેર કરીશું. અમરીશ પ્રભુ છે આપણી સાથે, તમારી સાથે મંગલા આરતીની લિંક શેર કરશે. ઘણા બધા આવે છે, જે નથી આવતા એના માટે છે, જોઈન કરો, ખૂબ આનંદ આવશે, ખૂબ આનંદ આવશે. મંગલા આરતીનું ખૂબ મહત્વ છે. ઓકે, તો આપણને પ્રભુપાદે કૃષ્ણ આપ્યા છે, સિસ્ટમ આપી છે, શેડ્યુલ આપ્યું છે, ખૂબ સુંદર, બરાબર, જેનાથી આપણને એસોસિએશન મળે. અને એસોસિએશન મળશે તો જેવું ધૃતરાષ્ટ્રનો વિરહ થયો ને ભગવાન પ્રત્યે, એવું એક દિવસ આપણને પણ થશે. આપણા આંખમાં પણ આંસુ આવશે કે આજ મંગલા આરતી ચુકાઈ ગઈ, બરાબર ને, આજે ભગવાનના મંગળ દર્શન નથી થયા મારે, આજે મારાથી જપ નથી થયા, આજે મેં ભગવાનની સેવા નથી કરી, આવો વિરહ થાય. ભગવાન છે પહેલા શ્લોકની અંદર અધ્યાયની શરૂઆત કરી રહ્યા છે. ભગવાન બોલી રહ્યા છે, અર્જુનને કહે છે, ઉર્ધ્વ મૂલમ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યમ છંદાંસ્યસ્ય પ્રણાની યસ્તમ વેદસ વેદવિદ. હવે અધ્યાયની શરૂઆત થાય છે ઊંધા વૃક્ષથી, ઉદાહરણથી. ઊંધું વૃક્ષ, બરાબર. અને ભગવાન એમ કે છે કે એક શાશ્વત અશ્વત્થનું વૃક્ષ, અશ્વત્થ એટલે વડનું વૃક્ષ છે, એના મૂળ ઉપર, શાખા નીચે, એના પાંદડા જે છે એ શું છે? વેદ મંત્રો, બરાબર. અને જો કોઈ આ ઊંધા વૃક્ષને જાણી લે ને કોઈ મનુષ્ય, તો એ વેદોનો જ્ઞાતા છે, બરાબર ને. ઊંધા વૃક્ષને જાણી લેવું અને વેદોનો જ્ઞાતા બની જવું, આ તે વળી કેવું? અચ્છા, તમે ક્યારે આવું ઊંધું વૃક્ષ જોયું છે? ઊંધું વૃક્ષ, જલ્પા માતાજી, ઊંધું વૃક્ષ જોયું છે ક્યારે? બોલો બોલો. હા, વિડીયો ના ઓન કરો પ્રભુજી. એટલે તરત ઘણાને એમ થાય વિડીયો ઓન કરવો જ ના જોઈએ. વિડીયો ઓન કરીએ પ્રભુજી તરત પ્રશ્ન પૂછી લે. હા, બોલો, ઊંધું વૃક્ષ ક્યાં જોયું છે? કોણે જોયું છે? જળાશયના કિનારે, સરોવર, જળાશય, નદીની. કેમ પ્રભુજી આપણે? એક તો સરોવરના કિનારે, જ્યારે આપણે સરોવરના કિનારે ઉભા હોય ને, તો આપણને સામેનું વૃક્ષનું પ્રતિબિંબ આપણને પડે. ક્યાં? જળની અંદર, બરાબર. તો આપણને ઊંધું વૃક્ષ ત્યાં દેખાય. અને બીજી રીતના ઊંધું વૃક્ષ ક્યારે દેખાય? બીજી રીતના તો કે ઝાડ ઉપર નીચે લટક્યા હોય. ઝાડ ઉપર ઊંધા લટકાઈ જાય ને, તો આપણને વૃક્ષ ઊંધું દેખાય. પણ જો આ બંને પરિસ્થિતિમાં એક વસ્તુ કન્ફર્મ છે. શું શું કન્ફર્મ છે? તો કે ભાઈ, હું જે કઈ જોઉં છું ને, એમને વિશ્વાસ છે કે એ ઊંધું છે. ઓરિજિનલ એની પરિસ્થિતિ આ નથી. હું જે જોઉં છું એનું પ્રતિબિંબ છે, બરાબર. આ વસ્તુ આપણને ખબર છે. એક જ મિનિટ. સ્ક્રીન શેરિંગ ફેલ આવી ગયું છે મારે આમાં. try again later, error code 0. જીવેશ્વર કૃષ્ણ પ્રભુ, સ્ક્રીન શેરિંગ, હા, સ્ક્રીન શેરિંગ આમાં નથી થતું અને અનનોન એરર એવું બતાવે છે. એવું કેમ થતું હશે? લેપટોપમાં કે પ્રભુ? હા, લેપટોપમાંથી હું સ્ક્રીન શેર કરું છું ને. તમે લોગઆઉટ થયા ને હમણાં? હા, એટલે નેટવર્ક વીક થયું હશે, એટલે એની મેળે એના ડિસ્કનેક્ટ લીધે. થયું બધું. હા, એ ટોટલ ડિસ્કનેક્ટ થયું બધું. હવે ટ્રાય કરશો એટલે થઈ જશે. હા, ટ્રાય કરું છું ફરીથી કમ્પ્લીટલી. યસ પ્રભુ. નાઉ વિઝિબલ, સ્લાઇડ વિઝિબલ. યસ યસ. પ્રભુ. યસ યસ, થેન્ક યુ. તો બે પરિસ્થિતિમાં તમને ને મને ખબર છે શું? તો કે ભાઈ, આ જે મને દેખાય છે સાચું નથી. જો તમારી સામે બે પિક્ચર છે. આવું ક્યારેક કરેલું છે? યાદ છે? હે, કરેલું છે ને? જો મોટા ભાગના આવા ખતરા કરી જ લીધા હોય, ઊંધા લટકાવાના, ઊંધું દેખાય બધું આપણને. તો આ બે પરિસ્થિતિમાં એટલે ભગવાન આપણને સમજાવવા માંગે છે કે ભાઈ, તમે ને હું, આપણે આ ભૌતિક જગત જોઈએ છીએ ને, ઇટ ઇઝ અ રિફ્લેક્શન, પરાવર્તન છે, બરાબર. અહીંયા કઈ વાસ્તવિક નથી, મતલબ શાશ્વત નથી, બરાબર. ઘણું બધું આપણને એમ થાય કે આ મારું, આ મારું, આ મારું, આ મારું, પણ અંત નિશ્ચિત છે, બરાબર. આપણે જો આપણે આખી જિંદગી ખર્ચી નાખીએ, શેની પાછળ ખર્ચી નાખીએ છીએ? પૈસા, બરાબર, ધન એકઠું કરવા માટે, મોટા મોટા બંગલા, ગાડી, યશ કમાવા માટે, નામના કમાવા માટે, મોટી મોટી ડિગ્રીઓ બરાબર અર્જિત કરવા માટે આપણે આખું આખું જીવન, બરાબર, ખર્ચી નાખીએ છીએ, બરાબર. આપણે આપણા બાળકોની ફ્યુચર માટે આખું જીવન આપણે ખર્ચી નાખીએ છીએ. પણ આપણા બાપ દાદોએ ઘણું બધું કર્યું હશે. શું આપણને આપણે 8મી 9મી પેઢી યાદ છે? હું તો કહું, આમાંથી ઘણા બધાના 7 પેઢીના નામ પણ ભેગા ના થાય. તમે ગણતરી કરો જોઈએ તમારાથી.
7 પેઢીના નામ, તમારું નામ, તમારા પપ્પાનું, એના પપ્પાનું, એના પપ્પાનું, બરાબર. મોટા ભાગના સાત પેઢીના નામ નહીં યાદ આવે, બરાબર. બહુ જૂજ હશે કે જેને 7 પેઢીના નામ ભેગા થતા હશે. તો આપણી 7મી 8મી 9મી પેઢીએ જે હતા બાપ દાદાઓ, એને મહેનત નહીં કરી હોય, એને ધન એકઠું કરવાની ટ્રાય નહીં કરી હોય, કર્યું હશે ને ક્યાં છે બધું અત્યારે? આવો જ પ્રશ્ન છે ને જ્યારે બરાબર ફોર્ડ કંપનીના માલિક હેનરી ફોર્ડ, એના ગ્રેટ ગ્રાન્ડસન્સ બરાબર આલ્ફ્રેડ ફોર્ડ શીલ પ્રભુપાદજીના શરણે આવે છે ને અમેરિકામાં, ત્યારે પ્રભુપાદ એને આ પ્રશ્ન પૂછે છે, વેર ઇઝ યોર બરાબર વેર ઇઝ તમારા દાદા ક્યાં છે? વેર ઇઝ યોર ગ્રેટ ગ્રાન્ડફાધર હેનરી ફોર્ડ? ક્યાં છે? શું કરે છે? એની શું ગતિ થઈ છે? કઈ રીતના તમે કહી શકશો? સમજાવો મને, બરાબર. અને આટલું જ ખાલી પ્રભુપાદ પાસેથી સાંભળ્યું ને એમને, એનું આખું જીવન પરિવર્તન થઈ ગયું, ટોટલ ચેન્જ, બરાબર. પ્રભુપાદને આવીને કહે છે, પ્રભુપાદ બધું છોડીને મારે તમારા શરણમાં આવી જવું છે, બધું. વિચાર કરો, ફોર્ડ કંપનીના માલિક, તમારા ને મારાથી એક 100 વારનું મકાન ના છૂટે, 100 વારનું મકાન ના છૂટે, એક સામાન્ય અલ્ટો ગાડી હોય તો આપણા જ ના છૂટે, અને એ તો ગાડી બનાવવાની કંપનીના પોતે માલિક છે, ફોર્ડ કંપની, બરાબર, મલ્ટીનેશનલ કંપની. એમ કે છે કે હું બધું છોડીને આવતો રહું છું, મારે કઈ નથી જોઈતું, બરાબર. આ બરાબર પ્રભુપાદની ટીચિંગ્સ છે. પ્રભુપાદે સમજાવ્યું આપણને, મારું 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 કરી. જો એક સમય હડપ્પા સંસ્કૃતિ, આજે આપણને અવશેષો મળે છે, બરાબર ને? ક્યાં છે અત્યારે ખબર છે? તક્ષશિલા, નાલંદા, આવી બધી મોટી મોટી યુનિવર્સિટીનો આજે આપણને અવશેષ મળે છે, ક્યાં છે? બરાબર. તો આપણને એમ થાય કે બહુ મજા છે, બહુ મજા છે, પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિનું શું? આપણને ભગવાન આગળ કીધું, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમાં દુઃખ છે. અને આ જગત કેવું છે? ટેમ્પરરી. તો આ બેડ બાર્ગેન છે. પ્રભુપાદ કે છે ને, કેવો છે આ? ખોટનો સોદો છે એકચ્યુઅલી. આ જન્મ લેવું ને એ ખોટનો સોદો છે, પણ ખોટના સોદાને પણ ફાયદામાં કન્વર્ટ કરવું હોય તો, બરાબર, ફાયદામાં જો કન્વર્ટ કરવું હોય તો મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે એ સમજી લેવું પડે. ખાલી પૈસા કમાવા, ખાલી ધન માટે, બરાબર, કેટલાય બધા કમાઈને જતા રહ્યા. અરે રાજ્ય ને દેશના દેશ જીતીને જતા રહ્યા, બરાબર, કેટલાય બધા છે. અને આજે બધા કબરમાં સૂતા છે, ક્યાં છે? ગુમનામ, બરાબર, કોઈ મતલબ નથી, બરાબર. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જાણો, સમજો. એક સરસ મજાનું પિક્ચર છે, તમે જુઓ. 2 ટેકરી છે, બરાબર, વચ્ચે બ્રિજ છે અને આ એક ઘર છે. હવે આપણને અહીંયા બ્રિજ ઉપર ઉભા રહેવામાં મજા આવે કે નહીં? હા, એ સરસ મજાનો ઠંડો પવન આવતો હોય, દ્રશ્ય સરસ મજાના દેખાતા હોય, પહાડી, ગ્રીનરી, બહુ મજા આવે. પણ ક્યાં સુધી મજા આવે? ક્યાં સુધી? જેવો તડકો પડશે તાપ લાગશે, વરસાદ પડશે અને પછી તાપ પડશે, બરાબર, તો આ બ્રિજના લાકડા સડી જવાનો ભય છે, આના દોરડા સડી જવાનો ભય છે, ને બ્રિજ એક દિવસ તૂટી જશે, બરાબર. સેમ આ માનવ દેહ છે, ઇટ ઇઝ અ બ્રિજ. આ બ્રિજ છે 84 લાખ યોની અને વૈકુંઠ વચ્ચેનો જો કોઈ પુલ હોય ને તો એ માનવ દેહ છે. આ માનવ દેહ થકી ભક્તિ કરી અને ભગવત ધામમાં જઈ શકીશું. આના સિવાયની બધી યોની ભોગ યોની કહેવાય છે, ભોગ યોની, કે એમાં તમે જાઓ, બરાબર, એમાં તમે જે કઈ કર્મ કરો, નથી પાપનું ફળ, નથી પુણ્ય, કઈ નથી. અહીંયા કરેલું ફળ ભોગવા ત્યાં જવાનું છે, એટલે એને ભોગ યોની કીધું છે. ફરી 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 ફરીને પાછા અહીંયા આવશું અને પાછી ભક્તિ કરીશું તો વૈકુંઠ જઈશું, પાછી ભક્તિ નહીં કરીએ તો પાછા 84 લાખના ફેરા. તો બેટર ઓપ્શન શું છે? તો કે આ બ્રિજ ઉપરથી સામે ઘરમાં જતું રહેવું, બરાબર ને? ઘરમાં જતું રહેવું. પણ બ્રિજ ઉપરથી લઈ કોણ જાય? હા, બ્રિજ તો બરાબર ને અત્યારે પવનમાં હલતો હોય, ડૂલતો હોય, હલતો ડૂલતો હોય કે નહીં બ્રિજ આપણો? શેનાથી હલતો ડૂલતો હોય? કામ, ક્રોધ, લોભ, મોહ. હા, નવું મૂવી રિલીઝ થયું છે, હા, ક્રિકેટ. કેમ ભૂલી શકાય? ભારતની મેચ ચાલે છે, આખો દિવસ કામ ધંધો છોડીને, બરાબર ને, હોટેલનું જમવાનું. બ્રિજ આપણો હલતો ડૂલતો હોય. કોણ બ્રિજમાંથી આપણને બહાર કાઢશે? આચાર્ય આવશે, પ્રભુપાદ જેવા આચાર્ય આવશે ને એ દોરડું ફેંકશે, પકડી લે, દોરડું પકડી લે, દોરડું પકડી લે, ધીમે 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 દોરડું પકડીને આવી જા, બરાબર. કોણ કરી શકે? આચાર્ય કરી શકે. આપણે તો દલદલમાં ફસાયેલા છીએ. દલદલ એટલે ખબર ને તમને લોકોને? દલદલ, દલદલ એટલે એવું ટૂંકમાં કીચડ કે કાદવનો ઢેર છે કે એમાં તમે પડો અને પછી જેવી તમે મૂવમેન્ટ કરો ને એમ તમે અંદર ખૂંચતા જાઓ. જેટલું તમે બહાર નીકળવાનો જેટલો પ્રયત્ન કરો, પગ હાથ ઊંચા કરો, એનો મતલબ વધારે અંદર ઘસતા જાઓ તમે, અને એક સમયે અંદર ને અંદર મૃત્યુ થઈ જાય. આને કહેવાય દલદલ.
તો દલદલમાંથી આપણને બહાર કાઢવા માટે કોઈકની જરૂર પડે. તો આપણે બધા દલદલમાં પડેલા છીએ. અને એમાં કોઈક જો હરિનામનું દોરડું ફેંકે, બરાબર, ફેંક્યું છે તમારા ઉપર, બરાબર, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામીજી મહારાજ, બરાબર, એમના પ્રિય શિષ્ય નામાનિષ્ઠદાસ પ્રભુ, બરાબર, નામાનિષ્ઠ પ્રભુ, એમને દોરડું ફેંક્યું જ તમારી તરફ. પકડવું કે ના પકડવું કોના હાથમાં છે? દોરડું ફેંકે આચાર્ય, દલદલમાં આપણે હોય, પકડવું કે ના પકડવું કોના ઉપર? દોરડું પકડાવી તો નહીં જાય ને, પકડવું આપણા ઉપર, બરાબર ને? આપણે નક્કી કરવાનું પકડવું કે નહીં. પકડી લો, દલદલમાંથી નીકળી જાઓ, બરાબર, અને યોગ્ય જગ્યાએ પાછા જતા રહીએ. આપણું જે ધામ છે, આપણું ઓરિજિનલ જે જગ્યા છે. આ વૃક્ષની શાખાઓ ઉપર જાય છે, નીચે પણ જાય છે, બરાબર. તમે આવું વૃક્ષ જોયું છે, બરાબર, કે જે એની શાખા ઉપર જાય, પાછી નીચે આવે, વળી પાછું રોપિત થાય, પાછી ઉપર જાય, આવું વૃક્ષ? કબીરવડ. કબીરવડ. જો કેવો જવાબ છે, ફટ કરતો. હા, આપણે પૂછીએ એની પહેલા તો ફટ કરતો જવાબ. તમે ક્યારે કબીરવડ ગયા હોય ને તો તમને ખ્યાલ આવશે, સુરતમાં ભરૂચની બાજુમાં છે કબીરવડ. તમને ઓરિજિનલી ખબર ના પડે કે આનું ઓરિજિનલ થળ કયું, ખબર જ ના પડે. એટલા બધા એની વળવાયો થઈને પાછી નીચે જાય ને, એ રોપિત થાય ને, પાછું એ થળ બની જાય ને, એમાંથી નવું મૂળ મૂકે અને એમાંથી પાછું નવું થળ બને. એ ક્રમ ચાલુ જ છે. ઉપરથી નીચે આવે, નીચેથી ઉપર જાય છે, ઉપરથી નીચે. ખબર જ નથી ઓરિજિનલ કયું, આની ઉત્પત્તિનું, બરાબર, ઓરિજિનલ જેનું જે થળ છે કયું, કોઈને ખબર નથી. બરાબર, વેરી ડિફિકલ્ટ. તો અહીંયા કે છે શાખાઓ ઉપર જાય, નીચે જાય. અને આનું પોષણ શેનાથી મળે? તો કે પ્રકૃતિના 3 ગુણોથી. હવે સમજો કે આપણે પણ આપણા આ જે 84 લાખની યોની છે, એમાં આપણું જે થળ છે ને, એ પણ ઉપર નીચે ડાળીઓ જાતી જાય છે. ક્યારેક પુણ્ય કર્મ કરીએ તો આપણે ગઈકાલે ભણીએ, સત્વગુણી લોકો ક્યાં જાય? ઉપર જાય, બરાબર. રજોગુણી આઈને આયા રહે. તમોગુણી જઘન્ય ગુણ પ્રવૃત્તા, બરાબર, નીચે મૂઢિયોની શું જાય તે. ગઈકાલે જોયું આપણે. જો એ અધ્યાય બહુ જ મહત્વનો હતો, બરાબર. જેને નથી એટેન્ડ કર્યો એ લોકોએ, કારણ કે કાલ રવિવાર હતો ને, સન્ડે હતો ને કાલે, હા, તો ઘણા બધાને, બરાબર, નિંદર કરવામાં બહુ કદાચ આનંદ આવ્યો હોય તો કઈ વાંધો નથી, પણ આજે એ 14મો અધ્યાય જરૂર ભણી લેજો, બરાબર. શ્રીમદ ભગવદ ગીતાના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટરમાંનું એક એ ચેપ્ટર છે, અને ખૂબ સરળ છે. તમે એકવાર સાંભળશો તમને સમજાઈ જશે, બરાબર, એટલું સરળ છે. તો ગઈકાલે આપણે સમજ્યા કે માણસ કયા ગુણમાં હોય અને એની કઈ ગતિ થાય, કયા ગુણમાં હોય એના લક્ષણો કેવા, બરાબર. આ બધું આપણે ભણ્યા. તો આ 3 ગુણો દ્વારા આવું થયું કે આપણે ક્યારેક ઇન્દ્ર બનીને બેઠા છીએ, દેવતાઓ બનીને બેઠા છીએ, અને ક્યારેક આપણે તુચ્છ કીડી મકોડા જીવડા બનીને બેઠા છીએ, ઉપર નીચે થયું. સત્વગુણ, રજોગુણ, તમોગુણના કારણે. ડાળખીઓ ઇન્દ્રિયના વિષયો. કોઈ પણ વૃક્ષ વધે શેનાથી? ડાળખી દ્વારા, ઇન્દ્રિયના વિષયો. મૂળ એના નીચે જાય છે, બરાબર, અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. હવે ભગવાન આગળ કહે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં થતી નથી. આપણી શરૂઆત ક્યાંથી થઈ છે? બરાબર, શરૂઆત તો કે બ્રહ્માજીથી. આપણે આજે જો સમય પરમિટ કરશે ને તો થોડોક ગોલોક ચાર્ટ આપણે આજે જોઈ લેવો છે સાથે મળીને પાછો. આ તમારી આ બેચમાં લગભગ ગોલોક ચાર્ટ નથી આજ સુધી આવ્યો, બરાબર, તો જોઈ લેશું. તો કે ભાઈ જગતની વાસ્તવિક અનુભૂતિ આ નથી થતી. કોઈ સમજી નથી શકતું કે આનો આદિ ક્યાં છે, આનો અંત ક્યાં છે, આનો આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય સુદૃઢ મૂળ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખવું. ભગવાન જો રસ્તો આપે છે, બરાબર. આ ભૌતિક જગતમાંથી બહાર નીકળવું હોય તો વિરક્તિ. વિરક્તિ એટલે કે વૈરાગ્યનું એક એડવાન્સ સ્ટેજ છે, એને વિરક્તિ કીધું છે, બરાબર. વિરક્તિના શસ્ત્રથી કાપી નાખવું. ત્યાર પછી એને એવા સ્થાનની શોધ કરવી. કેવા સ્થાનની શોધ કરવાની કીધી છે? જ્યાં ગયા પછી પાછું આવવાનું રહેતું નથી. કઈ એવી જગ્યા છે જ્યાં ગયા પછી પાછું આવવું પડતું નથી? 8મા અધ્યાયમાં ભણી ગયા છે. ગોલોક વૃંદાવન ધામ. ગોલોક વૃંદાવન. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. 8મા અધ્યાયમાં આવ્યું, બરાબર. આજે 15મા અધ્યાયમાં પણ આવશે કે યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. એ ધામ તો મારું છે, જ્યાં ગયા પછી ક્યારે પાછું, નો રિટર્ન ટિકિટ. એક વખત ફરીથી વૈકુંઠમાં જો પ્રવેશ મળી જાય, નો રિટર્ન ટિકિટ, નેવર, બરાબર. આવવું પડતું નથી. ત્યાં જઈને શું કરવાનું? બસ ત્યાં જઈને મજા મજા, આજ અહીંયા કરતા હતા એ જ, એવું નહીં. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ, ભક્તિ કરવાની. શું કામ તમને બધાનું કહું છું કે એક માળા કરો, ભોગ લગાડો, મંગલા આરતીમાં આવો? શું કામ? અરે પ્રેક્ટિસ કરવાની છે. તમને ખબર છે ઇન્ટર્નશિપ શબ્દ સાંભળ્યો છે? ઇન્ટર્નશિપ
બરાબર. ડોક્ટરોને 6 મહિનાની ઇન્ટર્નશીપ આવે, બીજા બધા ફિલ્ડમાં પણ હશે આઈ થિંક, મને બહુ ખ્યાલ નથી, પણ તમને લોકોને ખ્યાલ હશે. ઇન્ટર્નશીપ ને સાદી ભાષામાં કહે તો ટ્રેનિંગ. ટ્રેનિંગ, બરાબર. પેલા તમારી ટ્રેનિંગ થાય, બરાબર. ડોક્ટરોને ઇન્ટર્નશીપમાં ટ્રેનિંગ આપે અલગ અલગ હોસ્પિટલોમાં, અને પછી એને પ્રેક્ટિસ કરવાનું લાયસન્સ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે, પછી સમાજમાં બેસીને પ્રેક્ટિસ કરી શકે. ઇન્ટર્નશીપ કમ્પ્લીટ ના હોય તો એને આપવામાં નથી આવતું રજીસ્ટ્રેશન સર્ટિફિકેટ, એને આપવામાં નથી આવતું. ઇન્ટર્નશીપ કમ્પ્લીટ કરવી ફરજિયાત છે. તો અહીંયા હું તમને બધાને ઇન્ટર્નશીપ કરવાનું કહું છું. હું તમને બધાને ટ્રેનિંગ લેવાની સલાહ આપું છું કે માળા કરો, ભોગ લગાડો, મંગલા આરતીમાં ઉઠો, સમય કાઢો. શું કામ? કરવાનું આ જ છે. ત્યાં જઈને ભગવત ધામમાં જઈને આ જ વસ્તુ બધી કરવાની છે. ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલા, ભગવાન મારા કેમ પ્રસન્ન રહે. ગોપબાળો શું કરતા હતા? ગોપબાળો, બરાબર. ભગવાનની પ્રિય ગોપીઓ શું કરતી? ભાગવતમ ખોલો, વાંચો, બરાબર. સતત પ્રયત્ન એ છે કે મારા ભગવાન કેમ પ્રસન્ન થાય. સતત પ્રયત્ન એ છે. ઓકે, તો સરળ લેવું, જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય. બધી વસ્તુ ક્યાંથી આરંભ થઈ છે? કયો શ્લોક હતો? ભગવાન કહે છે બધું મારામાંથી ઉત્પન્ન થાય છે. બોલો, વિચ શ્લોક? બોલો બોલો, યાદ કરો, યાદ કરો. હા, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામિ, એ પણ છે. ચાલો, સર્વ કારણ કારણમ એમાં આવે છે, એટલે તમે કહો છો. ભગવદ ગીતાનો કયો શ્લોક? ભગવદ ગીતાનો કયો શ્લોક? અહમ સર્વસ્વ અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે. અહમ સર્વસ્ય પ્રભવો, બધું મારામાંથી ઉત્પન્ન થાય. આખી ભગવદ ગીતામાં શ્લોક કેટલા? 700. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કેટલા? 108. એમાંથી પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કેટલા? તો કે 4. કયા? ચતુશ્લોકી ગીતા 10.8 થી 8, 9, 10 અને 11. ઓકે, તો 10.8 એટલે આ શ્લોક છે. આ તો આવડવું જ જોઈએ. અડધી રાત્રે ઉઠીને કોઈ આપણને કહે ને ચતુશ્લોકી ગીતાનો પહેલો શ્લોક બોલો, તો આપણે નિંદરમાં પણ બોલવા જોઈએ. અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. કારણ કે બુદ્ધિમાનની વ્યાખ્યા છે એમાં. કોને બુદ્ધિમાન કીધા છે? ભગવાન કોણ છે? બુદ્ધિમાન વ્યક્તિ કોણ છે? ભગવાન શું કરે છે? અને ભગવાનના ભક્તોએ શું કરવાનું છે? બુદ્ધિમાન વ્યક્તિએ શું કરવાનું? આ 4 વસ્તુનો સમાવેશ એક જ શ્લોકમાં છે. એક શ્લોકમાં બહુ મહત્વનો શ્લોક છે. અહમ સર્વસ્ય પ્રભવો, બધું મારામાંથી ઉત્પન્ન થાય. વિસ્તાર પણ એનાથી થાય. એનું શરણ લેવાનું. જો આપણને, તમને ને મને કદાચ એવું લાગે કઈ બહુ મજા આવે છે, શું કામ જાવું, બરાબર. પણ જો ભૌતિક જગત છે ને, વાસ્તવિક તો છે પણ અસ્થાયી છે. કેવું છે? અસ્થાયી, ટેમ્પરરી. આ કંઈક ને કંઈક માથાકૂટ ચાલે છે કે નહીં? કોરોના આવી ગયો, કોરોના જાય તો પેલું વેરિયન્ટ, બીજું વેરિયન્ટ, ત્રીજું વેરિયન્ટ, ખબર નહીં, ચાલુ રહે નવા નવા વેરિયન્ટ, બરાબર. અને અમુક તો એવા વાયરસ આવે છે કે ડોક્ટરો નથી ઓળખી શકતા. ભાઈ, અનનોન વાયરસ નો એટેક થયો હમણાં, એક રાજકોટમાં એક ડેથ થયું, બરાબર. તો કેટલાય દિવસ તો ન્યૂઝપેપરમાં આવતું હતું, ભાઈ ખબર જ નથી કયો વાયરસ છે, શું કંઈક નવીન જ છે, બરાબર. આવું કંઈક મગજમારી ચાલે જ છે. ક્યારેક ભૂકંપ છે, ક્યારેક સુનામી છે, ક્યાંક જ્વાળામુખી ફાટી રહ્યા છે. તો ધીસ ઇઝ ટેમ્પરરી વર્લ્ડ, અસ્થાયી. અહીંયા સર્જન અને પ્રલય સતત ચાલુ. 8મા અધ્યાયમાં આવશે, આપણે લેવલ 2માં ડિટેલમાં જઈશું ત્યાં. પણ ભગવાનનું ધામ કેવું છે? તો અર્જુને પણ પ્રશ્ન થયો હતો કે ભગવાન એવી કોઈ જગ્યા છે જ્યાં સર્જન પ્રલયની મગજમારી ન હોય? ભગવાન કે હા, એવી જગ્યા છે ને અર્જુન, મારું ધામ છે. 8મા અધ્યાયમાં ભગવાને અર્જુનને કહી દીધું હતું, હા અર્જુન, મારા ધામમાં આવી જા, ત્યાં નથી સર્જન પ્રલય, કોઈ મગજમારી નહીં. સાચો પ્રેમ ભગવાનનો આપણી સાથેનો જે પ્રેમ છે, કેવો છે? સાચો. તમે વિચાર કરો કે તમે ને હું કેટલા બધા, બરાબર, ખરાબ કાર્ય કરીએ તો પણ ભગવાન છે એ ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. ભગવાન કે છે ને, કે અર્જુન, હું તો, બરાબર, મારા બધા જ બાળકોના હૃદયમાં હું એની સાથે જ આવું છું, પરમાત્મા સ્વરૂપે, બરાબર. કેટલા પ્રિય મિત્ર છે, આપણી હેલ્પ કરવા માટે સતત આપણી સાથે રહે છે. આને સાચો પ્રેમ કહેવાય, બરાબર. અને બીજું, અહીંયા જે કઈ છે મોટા ભાગે ભોગવવાની વાત છે. હું તને ભોગવું, તું મને ભોગવ, બરાબર. મારો તારામાં કંઈક સ્વાર્થ હોય, તારો મારામાં કંઈક સ્વાર્થ હોય, એના દ્વારા સંબંધો ટકી રહે, વાસના. સાચું સુખ, રિયલ હેપીનેસ છે આ જગતમાં નહીં મળે. તમે ટ્રાય કરી જુઓ. માણસો
બરાબર રિયલ હેપીનેસ શોધવા માટે ઘણું બધું કરી રહ્યા છે. પૃથ્વી ઉપરથી થાકી જાય ચંદ્ર ઉપર આટો મારવાની વાત કરી રહ્યા છે. ભાઈ ચંદ્ર ઉપર જાય ન્યા કઈક મજા આવી જાય. બરાબર ન્યા આટો મારીને એવા મજા નથી આવતો કે મંગળ ઉપર જઈ આવી ન્યા કઈક આટો મારી ન્યા કઈક મજા આવી જાય. બરાબર બરાબર કોઈ કઈ તમાકુ ખાઈને મજા આવી જાય. બરાબર ના મજા ને માવો ખાઈ લે મજા આવે. આલ્કોહોલ થોડુંક પી લે મજા આવે. ડ્રગ્સ લઈ લે તો મજા આવશે. પણ અહીંયા ખરેખર મજા આવતી નથી. બરાબર કોઈને કારણ કે જો તમે વિચાર કરો કે તમે તમારા જોબ થી બધાથી ખુશ હોય તો સેટરડે સન્ડે શું કામ ફરવા જવું પડે? શું કામ આપણે ટૂરમાં જવું પડે છે? બરાબર કારણ કે આપણે મજાને શોધવા જઈએ છીએ. હવે બસ બહુ થઈ ગયું વીકેન્ડ આવ્યો ને ચાલો હોટલમાં જઈએ ફરવા. બરાબર મસ્ત જમવું છે મજા આવી જશે. બીજે દિવસે આવે તો પેટ બગડી જાય ખબર પડે કે સાલું કઈ મજા ના આવી બહારનું જઈમાં પણ. બરાબર અહીંયા રિયલ હેપીનેસ નથી. બીજું તમે એમ કહો ના ના બહુ મજા આવે. હવે હું તમને એમ કહું તમારી ભાવતી વસ્તુ શું? બરાબર ભાવતી વસ્તુ શું? વિક્રમી કૃષ્ણ પ્રભુને ભાવતી વસ્તુ શું? તો કે ગુલાબ જાંબુ. બરાબર કેટલા ખવડાવવાના? કેટલા? પેલો ખવડાવો તો કે હા હા પ્રભુજી બહુ મજા આવી લાવો લાવો. બીજો બાજુમાં બેઠા હોય તો બીજો આ તમે લઈ લો. બીજો ખાય પછી ત્રીજો ખાય ચોથો ખાય. ચોથો ખાય પછી એમ કે ના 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 બસ બસ પ્રભુજી હવે બસ આપણું પેટ ભરાઈ ગયું. પણ હું એમ કહું ના ના તમને આમાં બહુ મજા આવે છે. પાંચમું પણ પરાયણ લો. છઠ્ઠું સાતમું પછી એમ કે હવે પ્રભુજી બસ હવે નહીં. હવે તમે આપશો તો ઉલટી થઈ જશે. નવમું દસમું ખવડાવી દો તો ત્યાં પેટ બગડી જાય ઉલટી કરે પેટમાં દુખાવો પડી જાય હોસ્પિટલાઇઝ કરવું પડે. અચ્છા ક્યાં સુખ ક્યાં ગયું? ભાવતું હતું ને ગુલાબ જાંબુ ભાવતું હતું ને ક્યાં સુખ ગયું? એ જ ગુલાબ જાંબુ છે પેલા ગુલાબ જાંબુમાં સુખ મળે 10માં નથી મળતું. વાય? રિયલ હેપીનેસ આ જગતમાં નથી. ધીસ ઇઝ ઓલ ટેમ્પરરી હેપીનેસ છે. પણ ભગવાનના નામમાં કેવું હેપીનેસ છે? રિયલ. નરસિંહ મહેતા, મીરાબાઈ. બરાબર જો તમે એક જીવન ચરિત્ર મીરાબાઈ નું વાંચો નાનપણથી તમે જો તમને ખબર પડે. બરાબર સતત કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ સતત. બરાબર પતિ વીરગતિ પામે. બરાબર વોરની અંદર યુદ્ધ ભૂમિ ભોજરાજજી. અને પછી એટલા બધા એના જે દિયર હેરાન કરે પણ એને કોઈ બરાબર લેવા દેવા જ નથી. હું ને મારા કૃષ્ણ. છેલ્લે તો એ બધું છોડી અને ત્યાં જાય વૃંદાવન જાય વ્રજમાં ભગવાનને ખૂબ પ્રેમ કરે. ગુરુ મહારાજની શોધ કરે. ગુરુ મહારાજનું શરણ લે. બરાબર અને પછી આવે દ્વારિકા. સાચું સુખ. હવે વિચાર કરો કે એને રાજ રાણી હતા પોતે. જે તમે ને હું વિચારી ના શકો ને એવા તો મહેલો હતા એમના. તમને ખબર છે મીરાબાઈ એટલે કોણ? મહારાણા પ્રતાપ જે છે મહારાણા પ્રતાપ એના બાબુ થાય. બાબુ એટલે ખબર છે ને મહારાણા જે પ્રતાપ છે એમના પિતાજી ઉદયસિંહજી અને ઉદયસિંહજીના ભાઈ ભોજરાજજી. બરાબર મોટા ભાઈ અને એમના આ પત્ની. બરાબર તો વિચાર કરો આજે પણ તમે લોકો ઉદયપુર જાઓ તો ઉદયપુરનો મહેલ જોવો હોય ને તો લગભગ 500-700 રૂપિયા તો ટિકિટ છે જોવા માટેની. ખબર છે ને કયો પેલેસ છે મને નામ નથી આવડતું પણ એટલી તો ટિકિટ છે ખાલી ઉદયપુરનો પેલેસ જોવાની. આવા મોટા મોટા પેલેસમાં મીરાબાઈ રહેલા છે. એમાં પણ એને આનંદ નથી મળ્યો ને. ક્યાં આનંદ મળ્યો એને? ભગવાન કૃષ્ણ પાસે. બરાબર અહીંયા રિયલ હેપીનેસ નથી. સાચા સંબંધો અહીંયા બધા ટેમ્પરરી સંબંધો છે. તમે જો કે ભાઈ મારો દીકરો મારા પિતાજી મારી પત્ની અરે ગમે એટલો પ્રેમાળ દીકરો પ્રેમાળ મિત્ર હશે ને જેને ડગલે ને પગલે તમને મને કદાચ સાચવ્યા હશે ને પણ એક વખત આ શરીરમાંથી પ્રાણ નીકળી ગયા પછી એ બધાને ઉતાવળ હશે કે હવે આને કાઢી જાઓ હવે કાઢી જાઓ. તમે તમારા વિલમાં લખી જોજો કે ભાઈ મારું પ્રાણ નીકળી જાય ને પછી મને 2 દિવસ રાખજો તમારી સાથે. 2 દિવસ. આટલા બધા વર્ષ 60 વર્ષ 70 વર્ષ હું તમારી સાથે રહ્યો કે હું રહી તમારી મેં આટલી બધી સેવા કરી તમારા માટે મેં આટલા બધા પૈસા કમાયા હવે તમારી સુખ સગવડતાનું ધ્યાન રાખ્યું તો હું મરી જાઉં ને પછી 2 દી તમારા ભેગા રાખજો એ જ રીતે. બરાબર એ જ બેડ ઉપર મને સુવડાવજો. બરાબર આપણે બધા સાથે મળીને 2 દિવસ મને રાખજો. રાખશે કોઈ? રાખશે કોઈ દાખલો કરી આજ સુધીનો? 2 કલાક 2 કલાક. અરે બાર બધા આવી ગયા હોય ગામ લોકો ક્યારે કાઢવાના છે હવે ક્યારે કાઢવાના છે? અહીંયા સાચા સંબંધો નથી. બરાબર સાચા આ બધા ટેમ્પરરી સંબંધો છે. પણ ભગવાન મેં કહ્યું એમ નીચલી યોનિમાં જાય તો પણ સાથે આવે છે. અહીંયા ઉદાસી છે. હમણાં મેં તમને કહ્યું એમ કઈ ને કઈ પ્રોબ્લેમ ચાલે છે. કોરોના શેર માર્કેટ ગબડી જાય હેલ્થ બગડી જાય. ઘણાને એમ થાય રિટાયરમેન્ટમાં ખુશ રહીશું. રિટાયરમેન્ટ આવે
ત્યાં તો હેલ્થ બગડી ગઈ હોય, ડાયાબિટીસ ની દવા ચાલુ, બીપી ની દવા ચાલુ, હાંધા બદલાવાની નોબત આવી ગઈ હોય છે, બરાબર ચાલી ના શકે, આંખથી દેખાય નહીં, કાનેથી સંભળાય નહીં, શું રિટાયરમેન્ટમાં આપણે ખુશ રહીશું? અહીંયા માત્ર ઉદાસી છે, પણ ભગવાનના ધામમાં કોઈ ઉદાસી નથી. 4 વાસ્તવિક સમસ્યાઓ ભગવાનના ધામમાં નથી, અને અહીંયા છે. કઈ? બોલો જન્મ કઈ? મૃત્યુ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. જે આમાં દુઃખ જોવે છે એને જ્ઞાની કીધો છે. શ્રીમદ ભગવદ ગીતા 13મો અધ્યાય 8 થી લઈને 12 શ્લોક. ભગવાને ત્યાં કહ્યું હતું જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષ, આમાં દુઃખ છે. ત્યારે મેં તમને સમજાવ્યું હતું જન્મમાં શું દુઃખ, મૃત્યુમાં શું દુઃખ, જરા એટલે વ્યાધિમાં, બરાબર, જરા એટલે ગડપણમાં, અને વ્યાધિ બીમારીમાં શું દુઃખ છે. ઓકે, તો સાચું સંગઠન શું? એસોસિએશન. આ અધ્યાયની જયારે શરૂઆત કરી ને ત્યારે મેં તમને એસોસિએશન ની વાત કરી, ધૃતરાષ્ટ્રના ઉદાહરણથી. એસોસિએશન નું બહુ મહત્વ છે. એવું સંગઠન તમે ચૂઝ કરો કે અલ્ટિમેટલી એ સંગઠન તમને ક્યાં લઈ જાય? ક્યાં લઈ જાય? ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં લઈ જાય. બાકીના બીજા બધાય સંગઠન તમને નર્કની યોનિમાં લઈ જશે, કોઈ શંકાને સ્થાન નથી. પણ જો એવું એસોસિએશન પસંદ કરશો તો ભવિષ્યમાં આવું એસોસિએશન મળશે. જો તમે સામે જુઓ પિક્ચર, ભગવાન કૃષ્ણ બેઠા છે, બાજુમાં મધુમંગલ છે, આ બાજુમાં સુબલ બેઠા છે, મનસુખા છે, બરાબર, અને બધા શું કરી રહ્યા છે? ખૂબ આનંદ. આજે પણ આ બધી લીલા સ્થળીઓ વ્રજમાં છે, ભગવાનની ભોજન સ્થળી, બરાબર. ભગવાને જ્યાં લસરપટ્ટી, નાના હોય ને આપણે નથી લપસ્યા ખાધા, ભગવાનની જ્યાં લપસ્યા ખાધા છે એ ફિસલની શિલા આજે પણ વ્રજમાં છે. એટલે આ બધી વાતો નથી, મારો કહેવાનો મતલબ છે કે આ બધી હવામાં વાતો નથી, આ બધું ઓરિજિનલ થઈ ગયેલું બધો પ્રસંગ છે, આજે પણ આ બધી લીલાઓ થઈ રહી છે. ખાલી આપણી એ આંખો નથી જેનાથી આપણે જોઈ શકીએ છીએ, બરાબર. તો આવી જગ્યાએ પ્રવેશ મેળવવો હોય કે જે શાશ્વત છે, તેના માટે એવો સંઘ, એવું એસોસિએશન અને એવા ગુરુ મહારાજનું શરણ આપણને જોઈશે, બરાબર. હવે આપણને ભગવાન એમના ધામ તરફ લઈ જવા માંગે છે, બરાબર. અને ભગવાનને શું લાગે છે કે ભાઈ ચાલો મારા ધામમાં છે ને થોડાક ભક્તો ઓછા પડે છે, એટલા માટે હું ભૌતિક જગતમાં જાઉં, જન્મ લઉં, ભગવદ ગીતાનો પ્રચાર કરું, બધાને કહું હું ભગવાન છું, મારા ધામમાં આવો. કા? કે મારે નોકર ચાકરની થોડી ખોટ પડી છે, એટલા માટે ધામનું માર્કેટિંગ કરવા આવે છે. શું લાગે છે? અથવા ભગવાનને કોઈ અહમ છે કે ના ના હું જ ભગવાન છું? એટલે શું કામ આવે છે? શું કામ કૃષ્ણ આવે છે અહીંયા, બરાબર, વારંવાર આ ભૌતિક જગતમાં, આ કહેવાય કચરામાં? આપણા માટે શું કામ આવે છે? વાય? બીકોઝ હી લવ્સ. ભક્તોના ઉદ્ધાર કરવા માટે. આપણને પ્રેમ કરે છે. કૃષ્ણ આપણને પ્રેમ કરે છે. પ્રિયમાણાય, કેટલો સુંદર મજાનો શબ્દ અર્જુન માટે વાપર્યો છે. અર્જુન પ્રિયમાણા, યુ આર માય ડિયર ફ્રેન્ડ. તું તો મારો ડિયર, મારો પ્રિય મિત્ર છે, તું મારો પ્રિય અંશ છે, બરાબર. હું તારો પિતા છું, તું મારું બાળક છે. અરે તું જોતો ખરી, બરાબર, આપણે કેવા પરિવારના છીએ, ભગવાન આપણને કેવા આવે છે. અરે તું આવતો ખરી, તું વૈકુંઠ નો વાસી છો, ક્યાં પડ્યો છે કાદવ કીચડમાં? ચાલ આપણે ઓરિજિનલ જગ્યાએ તને લઈ જાવ. એટલે ભગવાન એના ધામનું માર્કેટિંગ કરે છે અને તમને ને મને સમજાવે છે કે આપણે બધા ક્યાંથી આવ્યા છીએ. ઓકે, તો મારે તમને થોડુંક ગોલોક ચાર્ટ વિશે કહેવું છે, બરાબર. હવે તમારી સામે એક સ્લાઇડ વિઝિબલ હશે, મારે શોર્ટમાં તમને સમજાવવું છે. તમારી સામે ગોલોક ચાર્ટ વિઝિબલ છે? આગળ વધી જાઉં હું? બોલો. હા પ્રભુજી, હા પ્રભુ. યસ. તો તમે ઉપર જે કમળનું ફૂલ જોવો છો એ ભગવાનનું ગોલોક ધામ. એની નીચે હવે સ્ક્રોલ ડાઉન કરું છું તો તમે એવું બ્લુ કલરનું કમળ જોવો છો, સહસ્ત્રદલ, એ વૈકુંઠ. અને એની નીચે તમે જાઓ તો એ કાળા કલરનો મોટો બધો ગોળો દેખાય છે, એ આપણું ભૌતિક જગત, બરાબર. તો આ 3 વસ્તુ થઈ, ગોલોકધામ, વૈકુંઠ અને આપણું ભૌતિક જગત. હવે આપણે શરૂઆતથી જોઈએ તો આપણું ઓરિજિનલ એડ્રેસ છે શું છે? તો કે આ કયું? ગોલોક વૃંદાવન ધામ, આપણું ઓરિજિનલ એડ્રેસ. આપણે તો અહીંયા હતા, પણ મેં તમને કહ્યું એમ કે આપણને પણ ભોગવવાની ઈચ્છા થઈ. ભગવાન ખૂબ સમજાવે છે, આપણે સમજતા નથી. તો એના માટે ભગવાને ભૌતિક જગતનું નિર્માણ કરવું પડે આપણને રહેવા માટે, બરાબર. કારણ કે આ તો ગોલોકધામ છે ને ગોલોકધામમાં ભગવાન કેમ રહેવું પડે, પણ આપણે તો એમ રહેવું નહોતું, બરાબર. તો ભગવાને એક અલગ આપણા માટે સર્જન કર્યું જેનું નામ ભૌતિક જગત. હવે એ ભૌતિક જગતનું મેન્ટેન કરવા માટે ભગવાને પોતાનો વિસ્તાર કર્યો. તેમાં
વિષ્ણુ તરીકે. તો એ જ કૃષ્ણ વિષ્ણુ બન્યા, એ જ રાધા રાણી છે લક્ષ્મી બન્યા. બરાબર. અને વૈકુંઠમાં બિરાજમાન થયા અને અનંત બ્રહ્માંડોનું સંચાલન અહીંથી ચાલુ કર્યું. બરાબર. હવે વૈકુંઠમાં બિરાજમાન થયા. હવે આપણા માટે એક ભૌતિક જગતનું નિર્માણ કરવાનું થયું. તો ભગવાને સૌ પ્રથમ પોતાનો જે છે પ્રથમ વિસ્તાર કોણ? મહાવિષ્ણુ તરીકે વિસ્તારિત થયા પોતે. મહાવિષ્ણુ તરીકે ભગવાન કૃષ્ણ પોતે વિસ્તાર પામ્યા અને મહાવિષ્ણુ જયારે શ્વાસ બહાર કાઢે તો એના રોમકૂપોમાંથી અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય. તમે જો આ જે બધા પરપોટા જોવો છો એ શું છે? આ પરપોટા જે છે એ બ્રહ્માંડ છે. એક એક બ્રહ્માંડ છે. તમને એમ થાય કે એક પૃથ્વી? નહીં, હમણાં પૃથ્વી ઉપર હું આવું છું. પૃથ્વી ક્યાં છે? તમને ને મને આમ છાતી ફૂલાવીને ગામમાં 2 ફૂટ ઊંચા થઈને હાલતા હોય, હું કાંઈક છું, હું કાંઈક છું. ખાલી આજ તમે જોવો ને કે તમે ને હું ક્યાં છીએ. આપણી કોઈ ગણતરી આ બ્રહ્માંડમાં ક્યાંય થાય છે? આપણે જોઈશું. તો આ મહાવિષ્ણુમાંથી આ અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થયા. બરાબર. અને એ બ્રહ્માંડમાં એક બ્રહ્માંડ, હવે આ તમે જોવો છો ને આ બધા, બરાબર, જે ગોલ્ડન કલરના બબલ્સ, એ એક એક બ્રહ્માંડ છે. એમાંથી એક બ્રહ્માંડને મેં હાઇલાઇટ કર્યો છે. બરાબર, સમજો કે આપણું બ્રહ્માંડ છે એટલા માટે. તો એક બ્રહ્માંડ તો બની ગયું. બરાબર. પણ એ બ્રહ્માંડની અંદર પણ જીવોને ઉત્પન્ન કરવા માટે ભગવાન પોતે ફરીથી જો બીજો વિસ્તાર પામ્યા. કયો વિસ્તાર થયો? આ ગર્ભોદક્ષાય વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુજીના નાભીમાંથી કમળ દાંડી ઉત્પન્ન થઈ અને એમાં આ જગતના પ્રથમ જીવાત્મા કોણ પ્રગટ થયા? બ્રહ્મા. બ્રહ્માજી. સૌથી ઉપર કોણ? બ્રહ્મા. અને એ બ્રહ્મા દ્વારા આ જે કમળની દાંડીમાં 14 લોકનું નિર્માણ થયું. 14 લોક. 14 લોકમાં આપણે ક્યાં આવીએ છીએ? 7મા નંબર ઉપર, જેનું નામ ભૂરલોક. બરાબર. એ ભૂરલોકમાં કેટલાય બધા ગ્રહ મંડળો છે, કેટલાય બધા. બરાબર. એમાં પ્લુટોય છે ને, ગુરુ છે ને, શુક્ર છે ને, શનિ રવિ સોમ મંગળ જે આવતું હોય બધું એમાં છે. બરાબર. અને આ ભૂરલોક ઉપર 6 બીજા લોક છે. આની નીચે 7 બીજા લોક છે. તમે ને હું જે સ્વર્ગની બહુ કામના કરતા હોય ને, એ સ્વર્ગ બીજે ક્યાંય નથી. આ ભૂરલોક ઉપર ભુવરલોક ને એના ઉપર સ્વર્ગલોક. દેવી દેવતાઓ આપણાથી બહુ દૂર રહેતા નથી. આ જ બ્રહ્માંડમાં આપણી જ સાથે રહે છે, ખાલી એક અલગ ડાયમેન્શનમાં છે. બરાબર. આટલો જ ફેર છે. તો આ એક બ્રહ્માંડ, 14 લોક, અને એમાં આપણને કર્મ પ્રમાણે આપણને સ્થાન મળ્યું. હવે આ એક બ્રહ્માંડ છે, એમાં ગર્ભોદક્ષાય વિષ્ણુ પોતે વિસ્તારિત થઈને આ બધું થયું. તો તમે બાજુના એ જ બબલ્સમાં જુઓ, થોડો ઝાંખો છે, એને હાઇલાઇટ નથી કર્યું, પણ તમે જોઈ શકો છો એમાં પણ. ઇઝ ઇટ વિઝિબલ? એમાં પણ જો ગર્ભોદક્ષાય વિષ્ણુ સૂતા છે, એમાં પણ લક્ષ્મીજી સેવા કરી રહ્યા છે. એમાંય 14 લોક ને એમાંય બ્રહ્મા. ભાગવતમમાં વર્ણન છે, બ્રહ્માજી સ્વયં કહે છે કે એક વખત મને એવું થઈ ગયું ને, બરાબર, કે સર્જન તો મેં કર્યું છે. ભગવાન પાસે જાય અને ભગવાનને કહે, ભગવાન હવે બહુ થઈ ગયું, મારે રાજીનામું આપવું છે. બ્રહ્માજીને એમ કે આવું કહીશ ને તો કઈક મને કઈક પ્રમોશન મળશે. જાય છે ભગવાન પાસે, દ્વારિકામાં ગયા, વૈકુંઠમાં ગયા. બરાબર. ત્યાં જઈને ખબર પડી, હું તમને ટૂંકમાં કહી દઉં, ત્યાં જઈને ખબર પડી કે મારા જેવા તો કેટલાય બ્રહ્મા છે, કેટલાય. આ તો હું એક બ્રહ્માંડનો ચતુષ્મુખી બ્રહ્મા છું. મારી બાજુનો બ્રહ્માંડ છે ને અષ્ટમુખી બ્રહ્મા છે, એની બાજુમાં એકાદશમુખી બ્રહ્મા છે, દ્વાદશમુખી બ્રહ્મા છે, સહસ્ત્રમુખ બ્રહ્મા છે. બરાબર. કેટલાય બ્રહ્મા છે. તો આવા અનંત બ્રહ્માંડો છે. બરાબર. હવે આપણે અહીંયા છીએ. ક્યાં છીએ? અહીંયા છીએ. અને આના ઉપર એક કવરિંગ છે. આની બહાર આપણે દુર્ગા દેવીની પરમિશન વગર નીકળી શકતા નથી, કારણ કે માયા દેવી છે. સતોગુણ, તમોગુણ, રજોગુણનું માયાનું આવરણ. અને એટલે આ બ્લેક બનાવેલું છે, કારણ કે આ ઘોર અંધકાર છે. એટલે અહીંયા સૂર્યપ્રકાશની જરૂર પડે છે. સૂર્ય કેટલા છે? જેટલા બ્રહ્માંડ એટલા સૂર્ય, જેટલા બ્રહ્માંડ એટલા ચંદ્ર, જેટલા બ્રહ્માંડ એટલા બ્રહ્મા, જેટલા બ્રહ્માંડ એટલા ગર્ભોદક્ષાય વિષ્ણુ, અને જેટલા બ્રહ્માંડ એટલા શિવજી. બધા બ્રહ્માંડમાં શિવજી પણ પોતે અલગ અલગ વિસ્તારિત પામે છે, જે તે બ્રહ્માંડનો વિનાશ કરવા માટે, પ્રલય કરવા માટે. બરાબર. ઓરિજિનલ શિવજીનું ધામ સદાશિવ લોક છે, જ્યાં વિષ્ણુ તત્વ તરીકે શિવજી પોતે બિરાજમાન થાય. તો આ આપણું જગ્યા છે. અને અહીંથી આ બાઉન્ડ્રી પૂરી થાય ત્યાં વૈકુંઠ આવે, અને ત્યાંથી ઉપર જાય તો ભગવાનનું ઓરિજિનલ ધામ ગોલોક વૃંદાવન ધામ છે. ખબર પડી ગઈ ને ક્યાં છીએ? બરાબર. હવે હું તમને પાછી આપણી જે મૂળ મુદ્દાવાળી સ્લાઇડ છે આજનું, બરાબર, ત્યાં તમને લઈ જાઉં છું. જસ્ટ અ મિનિટ. આ સમજવું બહુ જરૂરી છે. મોટા ભાગનાને ખબર નથી હોતી. બધાને એવું લાગે કે બધું સરખું છે ભાઈ,
બરાબર ને? એ ધામ એટલે બધું સરખું જ હોય, જેની પૂજા કરો એ બધું સરખું જ છે. બધું સરખું નથી, બરાબર. ફરક છે. ભગવાનનું ગોલોક ધામ અને સ્વર્ગ. સ્વર્ગ અહીંનું અહીંયા જ છે. દેવી દેવતાઓની ઉપાસના કરશો તો યાંતિ દેવવ્રતા દેવાન, યાંતિ પિતૃવ્રતા, બરાબર. ત્યાં પિતૃલોકમાં જઈશું, પિતરાન યાંતિ, બરાબર, ત્યાં જઈશું. અને ભૂતાની યાંતિ ભૂતેજ્યા. પણ ભગવાન પાસે જવું હોય તો મધ્યાજીનો અપી મામ, મામ. હા, હવે ભગવાન પોતાના ધામની વાત કરે છે, માર્કેટિંગ કરે છે, ને ભગવાન કહે છે ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. જો ભગવાને કહ્યું, યસ, મારા ધામમાં કોઈ આવે એને પાછું જવું પડતું નથી, બરાબર. કેવું મારું ધામ છે? ન તદ્ભાસતે સૂર્યો, સૂર્યની જરૂર નથી. સૂર્યની ક્યાં જરૂર છે? આપણા જગતમાં. આપણું બ્રહ્માંડ જે છે ને, એને નારિયેલ સાથે સરખાવેલું છે. નારિયેલ બહારથી એકદમ હાર્ડ કવરિંગ છે. નારિયેલની અંદર શું ભરેલું હોય? પાણી. એમ અહીંયા પણ ગર્ભોદક ઓશનમાં ગર્ભોદક્ષાય વિષ્ણુ બિરાજમાન છે, બરાબર. તો નારિયેલની અંદર કેવો ઘોર અંધકાર હોય, એવો એક બ્રહ્માંડમાં ઘોર અંધકાર છે. એટલે એમાં એક સૂર્યની જરૂર પડે. ભગવાને રચના કરી આપણને બધાને પ્રકાશ આપવા માટે, પણ ભગવાનના ધામમાં જરૂર નથી. સ્વતઃ, બરાબર. ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ, ભગવાનના શરીરનું પોતાનું તેજ એટલું છે ને, આપણે 11મા અધ્યાયમાં ભણ્યા હતા. હજારો સૂર્ય એક સાથે ચમકે ને તો પણ કદાચ ભગવાનના તેજ સમાન થાય, આવું કોણ કે છે? સ્વયં અર્જુન કહી રહ્યા છે. એટલું તેજ તો વિશ્વ રૂપમાં હતું, તો ઓરિજિનલ શ્યામ સુંદર સ્વરૂપમાં તેજ કેટલું હશે? હા, ઈશોપનિષદની અંદર પણ, બરાબર, ગઈકાલે આપણે ભણ્યા, જે લોકો ભક્તિ શાસ્ત્રી કરી રહ્યા છે, ઈશોપનિષદમાં પણ શું આવે છે કે ભગવાનનું તેજ એટલું છે ને, તો ભગવાનનું મુખ એ તેજની અંદર છુપાઈ જાય છે. ભગવાન પોતે. ને ભગવદ ગીતામાં પણ શું કહ્યું? નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. હું તો મારા પ્રકાશથી છુપાઈ જાઉં છું, બધાની સામે પ્રગટ થતો નથી. ભગવાનનું તેજ છે. સૂર્યની જરૂર નથી, ચંદ્રની જરૂર નથી, અગ્નિની જરૂર નથી, વીજળીની જરૂર નથી. આપણે બધી જરૂર પડે, બરાબર. આપણે એના વગર પ્રકાશ થાય નહીં, બરાબર. એના વગર અહીંયા આપણે, બરાબર, અંજવાળું ના થાય, બરાબર. તમને એમ થાય કે અમારા ઘરે તો વીજળી છે, સૂર્યની જરૂર નથી, પણ સૂર્ય વગર વીજળી ઉત્પન્ન થાય? સૂર્યના તાપના કારણે જ પેટાણોમાં એ ફેરફાર થયા ને, જે દબાઈ ગયેલા વૃક્ષો એ જ કોલસા બન્યા, એમાંથી જ આગળ ચેન્જીસ થઈને પેટ્રોલ બન્યું, ડીઝલ બન્યું, અને એ સૂર્ય અને ચંદ્રની જે ગતિ, બરાબર, એના કારણે જ, બરાબર, નદીઓ વહી રહી છે, બરાબર, સમુદ્રમાં મોજા આવે છે, અને એમાં ટર્બાઇન ફેરવો છો ને વીજળી ઉત્પન્ન થાય. અથવા તો મોટી પવન ચક્કી મૂકીએ, બરાબર, અને જે પવન આવે છે એ પણ આના ઉપર આધારિત છે. તો આપણે ડિપેન્ડ છીએ સૂર્ય, ચંદ્ર, આના ઉપર પ્રકાશ માટે. ઓકે. અને હવે ભગવાન આગળ કે છે, જો મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. આગળ કહ્યું તું અહમ બીજ પ્રદ પિતા, કહ્યું તું ને કે હું તમારો બધાનો પિતા છું. 10મા અધ્યાયમાં આ એમ કે છે કે તમે મારા અંશ છો. અંશ એટલે કેવા અંશ છીએ? આપણે એના શક્તિના અંશ છીએ. તટસ્થ શક્તિ. શક્તિ હંમેશા સ્ત્રી સ્વરૂપે હોય, એટલે આપણે બધા કેવા છીએ? સ્ત્રી. ઘણા બધા પુરુષો એમ થાય એટલે અમે તો પુરુષ છીએ, પ્રભુજી કે સ્ત્રી. આપણે બધા સ્ત્રી સ્વરૂપના છીએ. એકચ્યુઅલી ગોપી ભાવ આપણો હોવો જોઈએ. પુરુષ એક જ છે, એનું નામ કૃષ્ણ. બીજા કોઈ પુરુષ છે નહીં. મમે વાંશો, ભગવાનના આપણે અંશ છીએ, બરાબર. કોણ? બધા 84 લાખ યોની, પ્રાણી, વનસ્પતિ, જળચરો, બધા, બરાબર. અને બદ્ધ જીવનના કારણે બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરે. 6 ઇન્દ્રિયો કઈ? મને ષષ્ટાની ઇન્દ્રિયાણી કઈ? 5 જ્ઞાનેન્દ્રિય અને એક કોણ? મન. મન. આનાથી આપણે સંઘર્ષ કરીએ. મન આપણો મિત્ર પણ બની શકે, મન આપણો શત્રુ પણ બની શકે. આ ભણી ગયા આપણે 6ઠા અધ્યાયમાં. તો ભગવાન કહે છે કે અહીં આપણે સંઘર્ષ કરીએ છીએ. આપણને સમજાવે છે, જો આપણે સંઘર્ષ કરવા માટે બનેલા નથી, બરાબર. ખૂબ જ રૂપિયા હોય, ખૂબ પૈસા હોય, બરાબર, અને એનો છોકરો, પિતાને ખબર પડે કે મારો દીકરો ક્યાંક મજૂરી કરવા જાય છે, કારણ કે મને ઓળખતો નથી, તો પિતા આવીને શું કહે? અરે ભાઈ, તું ઓળખતો ખરી આપણે કોણ છીએ? તને ખબર છે? આપણા પોતાના ચાર્ટર્ડ પ્લેન છે, અરે આપણા પોતાના ટાપુ છે, વિશાળ વિશાળ, અને તું મારો દીકરો છે, તું મને ઓળખતો ખરી ને તું અહીંયા શું કરે છો? મજૂરી કરે છો? 150-200 રૂપિયામાં પર ડે. આવીને કે નહીં આપણા પિતા આપણને
આપણા પિતા આપણને ઓળખતા હોય, આપણે ભલે ભૂલી ગયા હોય, એમ આપણા અનંત બ્રહ્માંડના સ્વામી આપણા પિતા આપણને ઓળખે છે, આપણે ભૂલી ગયા છીએ. એ પિતા ભગવદ ગીતામાં આવીને તમને ને મને એમ કહે છે કે શું મજૂરી કરો છો અહીંયા, શું સંઘર્ષ કરો છો અહીંયા, હે આવો ઓરિજિનલ ધામ, બરાબર આપણી જગ્યાએ આવી જાવ પાછા. સંઘર્ષ તમને એમ થાય કે મારા એ કોઈ સંઘર્ષ નથી. ઘણા બધા સુખી હોય ને જન્મથી, એટલે એને એમ થાય કઈ કોઈ સંઘર્ષ નથી. પણ હું એમ કહું કે આ જગતમાં આવવાની શરૂઆત કેવી રીતના થઈ? કેવી રીતના થઈ? તમારો ને મારો જન્મ થયો તો પેલું શું થયું આપણી સાથે? માર પડ્યો શું થયું? પેલો માર પડ્યો હતો. કોના દ્વારા? કોનો માર ખાધો છે તમે બધાએ? કોનો? ડોક્ટર દ્વારા, ડોક્ટર અમારા જેવા ડોક્ટરોનો. અમારા જેવા ડોક્ટરોના ધોકા ખાઈને તો હું કોકના ધોકા ખાઈને આવ્યો એવું નથી, પણ આપણે ડોક્ટરોના ધોકા ખાઈને તો અહીંયા આવ્યા છીએ. ખબર ને, બાળકનો જયારે જન્મ થાય ને તો એના નાકમાં મોઢામાં બધે કફ ભરેલો હોય, તો બાળક શ્વાસ ના લઈ શકે. તો ડોક્ટર અને જે દાયણ હોય, નર્સ હોય, વોટેવર જે હોય તે શું કરે? બાળકને પગ પકડીને ઊંધું લટકાવી દે. ઊંધું લટકાવી અને એના જે પીઠમાં ધોકાવા માંડે. ધોકાવે એટલે બધો કફ જે નીકળી જાય અને બાળક રડવા માંડે. હવે આપણે રડવા માંડીએ ને ત્યારે બધાને આનંદ થાય, બરાબર. ઇવન આપણને જન્મ દેનારી માં છે ને એ પણ ખુશ થાય, મારો દીકરો હવે રડવા માંડ્યો. રડવાથી આ જગતમાં આવે ને બધાને આનંદ થયો, તમને એમ થાય કે અહીંયા બહુ સુખી થઈ જઈશું. માર ખાવાથી તો એન્ટ્રી થઈ છે અહીંયા, અને તમને એમ થાય કે અહીંયા બહુ મજા આવશે. લાફા ખાઈને તો આપણે એન્ટ્રી મળી છે, રોતા રોતા આવ્યા છીએ, અને આપણે એમ થાય કે બહુ મજા આવશે. થોડા મોટા થાય, અલગ અલગ બીમારી, શરદી, કફ, ખાંસી, બરાબર. નાના બાળકને કેટલું બચાવવું પડે, એમાં ખોટ ખાપણ હોય તો બાળકને પેટીમાં મૂકવું પડે, હૃદયમાં કાણું છે, ખબર પડી. નાના નાના બાળકોને કેવા કેવા ઓપરેશન આવે, એ બધું થાય. અને આગળ ભણવાનું ટેન્શન. અત્યારે તો સિલેબસ એવા છે ને, બાલ મંદિરની ચોપડી લઈને આપણે બેઠા હોય તો આપણે ફાફા મારવા માંડીએ. LKG ને HKG ના સિલેબસ આવા આપણે ફાફા મારવા માંડીએ. આ ખરેખર મારો રુદ્ર ભણે છે, ઘણી વાર પુસ્તક લઈને આવે તો આપણને એમ થાય કે આમાં હું સમજાવવું આને. તો આપણું એજ્યુકેશન ગુજરાતી મીડિયમમાં થયું, આ બધા ઇંગ્લિશ મીડિયમ વાળા, અને એનો તમે સિલેબસ જોવો તો આપણને થાય આવું તો 10માં નહોતું આવતું. આપણે આ બધાને બરાબર અત્યારે ત્રીજા ચોથામાં એવું આવે તો પાછું એ ભણવા આવું છે ફરીથી. એકડ એક ને A for apple, અને પછી આગળ ભણી ગણીને કમાવાની ચિંતા, નોકરી મળશે કે નહીં, બરાબર. અને એ બધું થઈ જાય પછી લગ્ન. બહુ મજા આવે શરૂઆતમાં, તો પછી તો તમને બધાને તો અનુભવ્યો છો બધા વિરલાઓ, બરાબર. તો એમાંય ટેન્શન છે, ફેમિલી, પત્ની, બરાબર, અને છેલ્લે વૃદ્ધાવસ્થા, બરાબર. ખૂબ ચિંતા, ખૂબ ટેન્શન, એકલતા અને મૃત્યુ, બરાબર. અને તમને એમ થાય કઈ મજા છે? શું ખાક મજા છે આમાં? પ્રયત્ન કરો ને ભગવત ધામ જવા માટે. કઈક તો સ્વઅલ્પમ અપ્યસ ધર્મસ્ય, થોડુંક તો કરો. ભગવાન તરત ક્રેડિટ કરે છે. થોડુંક એક માળા તો કરો, સાથે મળીને ક્લાસ પૂરો થઈએ. ઘણા બધા ભાગી જતા હોય વિરલાઓ. શું લાગે છે આપણને? ખબર નહીં, વિશ્વાસ જ નથી આવતો કે આપણે જવાનું છે, બરાબર ને? આપણને વિશ્વાસ જ નથી. તમને ખબર છે ગઈકાલે રાત્રે આપણે સુતા હતા અને આજ સવારે આપણે ઉઠ્યા ને? તમને એ ખબર છે ગઈકાલે કેટલા બધા સુતા હતા ને આપણી સાથે ઉઠ્યા નથી? બરાબર, તમે ગૂગલ કરીને જોવો ને, ગઈકાલે જેટલા સુતા હતા ને એટલા આજ સવારે ઉઠ્યા નથી. કેટલાય બધા રાત્રે હાર્ટ એટેક આવી ગયો છે, કેટલાય બધાના રાત્રે એક્સિડન્ટ થઈ ગયા છે. નીંદરમાં હાઈવે ઉપર જતા હતા, બસમાં, કારમાં, બસનું કારનું પડીકું વળી ગયું છે આખા વિશ્વમાં. કેટલાય રાત્રે સુતા હતા ને કારમાં આ રીતના, પછી આંખ ખુલે ને તો ખબર નથી પડતી આ વાદળા બધું આવી ગયું ક્યાં, કારણ કે આ હોય જ નહીં, ક્યાંક બીજી જગ્યાએ પહોંચી ગયા છે, બરાબર. તો પણ તમને મને તો એ વિશ્વાસ જ નથી કે મરવાનું છે, બરાબર. તો પ્રયત્ન કરો, સંઘર્ષ બહુ છે, બરાબર. આપણે ભગવાનના અંશ છીએ, એટલે ભગવાન જેવી ક્વોલિટી આપણી અંદર હોવી જોઈએ. ક્યારે હોય? હરિનામ કરશું તો હોય. પણ ઓલી સગડી હોય ને, સગડીમાં કોલસો હોય, કેવો હોય? ગરમ, એકદમ લાલ. પણ કોલસો બહાર મૂકી દો તો બરાબર કાળો પડી જાય, બુજાઈ જાય, બરાબર. ફરીથી કોક આવે ને ચીપિયા લઈને પાછો કોલસો અંદર મૂકી દે તો પાછો લાલ થઈ જાય. એમાં આપણે બધા કાળા પડી ગયેલા કોલસા છીએ ભગવાનના, બરાબર, જે બરાબર ધામમાંથી બહાર નીકળીને, એસોસિએશન માંથી બહાર નીકળીને. ભગવાન કે છે આગળના શ્લોકમાં, જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય. પવનની પોતાની કોઈ સુગંધ છે? પવનની પોતાની કોઈ સુગંધ નથી, બરાબર. પવન જેના ઉપરથી જાય ને, બરાબર, એનો ગુણ એક્સેપ્ટ કરી લે. ધારો કે પવન છે, ગુલાબ ઉપરથી જો પસાર થાય તો સામે પક્ષમાં સુંદર ગુલાબની સુગંધ આવે, અને એ જ પવન છે એ કચરાના ઢગલા ઉપરથી પસાર થાય તો ઓલી બાજુ બદબુ આવે, દુર્ગંધ આવે. ને પવનની પોતાની કોઈ
સુગંધ નથી. એમ ભગવાન ઉદાહરણ આપે છે કે એવી જ રીતના આ જીવ છે ને, આ જગતના પોતાના જીવનના જુદા જુદા ખ્યાલો, બરાબર, કોઈ ગુલાબની સુગંધ અને કોઈ કચરાની દુર્ગંધ, આ બધાને લઈને એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે અને એ પ્રમાણે નવું નવું શરીર ગ્રહણ કરે છે. શું કામ આત્માને એક પછી એક બીજા શરીર મળે છે? વાય? એનો જવાબ અહીંયા છે. બરાબર, કારણ કે આપણો જન્મ થયો ને ત્યારે આપણને બે શરીર મળ્યા. એક તો આ પંચમહાભૂતનું શરીર અને બીજું એક સૂક્ષ્મ શરીર, એક જળ શરીર ને સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીરમાં શું આવે? સૂક્ષ્મ મન. શરીરમાં આત્મા. શું? મન બુદ્ધિ આત્મા. નહીં, આત્મા અહંકાર નહીં, આત્મા. આત્મા નહીં, આત્મા મન નહીં, અને અહંકાર મન બુદ્ધિ અહંકાર. આત્મા સૂક્ષ્મ શરીરમાં નથી આવતું. જળ શરીરમાં પંચમહાભૂત, સૂક્ષ્મ શરીરમાં મન બુદ્ધિ અહંકાર અને આત્મા સોલ. એ ત્રીજી આઈડેન્ટિટી છે, અલગ. બરાબર. અને એ જે મન બુદ્ધિ અહંકાર જે રહ્યું ને સૂક્ષ્મ શરીર, એ ટ્રાવેલ કરે છે આગળ. આ અહીંયા પડ્યું રહે છે ને કોથરો, પછી આપણે 13 દિવસ સુધી આપણે બરાબર બધું કરીએ છીએ, વિધિ કરીએ છીએ, પિંડદાન, બરાબર, ઉત્તર ક્રિયા, એ ત્યાં સુધી સૂક્ષ્મ શરીર આઈને આયા હોય છે. પછી યમદૂતો એને ટ્રાવેલ કરાવે છે, વર્ણન છે ગરુડ પુરાણમાં. બરાબર, સૂક્ષ્મ શરીર ટ્રાવેલ કરે છે અને સૂક્ષ્મ શરીરના કરેલા કર્મ મુજબ ફરીથી નવું શરીર મળે છે. બરાબર. મૂર્ખ મનુષ્યો આ સમજી શકતા નથી. જો ભગવાન પોતે કહે છે કે આ જે પ્રોસેસ છે આગળ ભગવાને જે કીધી એને કહેવાય દેહાંતરની પ્રક્રિયા. બરાબર, એક શરીર છોડીને બીજું શરીર આત્મા જે સિલેક્ટ કર્યા રાખે છે, નવું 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 બોડી, દેહાંતરની પ્રક્રિયા. કોણ સમજી શકે? ભગવાન કે મૂર્ખ મનુષ્યો નહીં સમજી શકે કે એનું શરીર કેમ છૂટે. બરાબર, નથી સમજી શકતા કે પ્રકૃતિના 3 ગુણો સત્વગુણ, રજોગુણ, તમોગુણ હેઠળ એને નવું શરીર મળે છે. સમજી શકતા નથી. તો કોણ સમજી શકે? પશ્યંતિ જ્ઞાન ચક્ષુષ. પણ જેને ભગવદ્ ગીતા વાંચી છે, બરાબર, જેને જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, જેને ભગવાનના પરમ ભક્તોનો સંગ પ્રાપ્ત કર્યો છે, જેને ગુરુ મહારાજનું શરણ ગ્રહણ કર્યું છે, એ લોકોને ખબર પડી જશે કે યસ, હું આત્મા છું, હું શરીર નથી. અને હું તો કેટલાય ટાઈમથી ફરી રહ્યો છું. ક્યારેક કૂતરો હતો, ક્યારેક ગધેડો હતો, ક્યારેક ઘોડો હતો, અને ક્યારેક હું કોઈક દેવતા પણ હતો. બરાબર, તો આવા શરીર તો મેં કેટલાય ભોગવ્યા છે. ડોક્ટરો અને સાયન્ટિસ્ટો બહુ પ્રયત્ન કરે છે આ શરીરમાંથી આત્મા કેમ નીકળે જોવું છે. બહુ પ્રયત્ન કરે, કાચની પેટી બનાવે, એમાં જે મૃત્યુશૈયાની નજીક આવી ગયો હોય કે હમણાં મરી જશે એવા માણસોને અંદર રાખે અને ડોક્ટરો ચેક કરે, જોવે કે આત્મા ક્યાંથી નીકળે છે, એવા સેન્સરો લગાડે. બરાબર, કાચની પેટી ક્યાંયથી નીકળી ના શકે. પણ આજ સુધી કોઈ આત્માના દર્શન કર્યા નથી. કોઈ એવો ડોક્ટર નથી કે જેને એના ઉપર રિસર્ચ પેપર મૂક્યું હોય કે ના મેં આત્મા જોઈ લીધી છે. નહીં. કારણ કે આત્માની સાઇઝ કેવડી છે? બાલાગ્ર સતભાગસ્ય શતધા કલ્પિતસ્ય છે. વાળના અગ્રભાગના 10,000મો ભાગ. મારે તો છે નહીં, માન પકડી હતા. બરાબર, તો વાળના અગ્રભાગના 10,000મો ભાગ બાલાગ્ર સતભાગસ્ય. બરાબર, કોણ સમજી શકે આ? કોણ સમજી શકે? જ્ઞાન ચક્ષુષ. કારણ કે સૌથી મોટું પ્રમાણ કયું? આપતોપદેશ. બરાબર, કોઈ વસ્તુને સાબિત કરવા માટે વૈજ્ઞાનિકો પણ 3 પદ્ધતિ અનુસરે. એક તો પ્રત્યક્ષ, બીજું અનુમાન જેને હાઇપોથિસિસ કહેવાય, એક તો ડાયરેક્ટ જોયું અને સાબિત થઈ ગયું, બીજું અનુમાન હાઇપોથિસિસ, અને ત્રીજું આપતોપદેશ. આ 3 પ્રમાણના ઉપયોગ તો એ પણ કરે છે. અને એમાં સૌથી સ્ટાન્ડર્ડ પ્રમાણ કયું? આપતોપદેશ. આપતોપદેશ. બરાબર, અને વેદોની અંદર લખેલું છે કે ગાયનું છાણ છે પવિત્ર છે. બરાબર, ગાયનું છાણ છે, ગૌમૂત્ર છે, કેટલી બધી બીમારીઓ મટાડે છે. વેદોમાંનું વર્ણન છે. અને આજે પણ વૈજ્ઞાનિકો રિસર્ચ કરતા કરતા હવે ગૌમૂત્રની પેટન્ટ લઈને બેઠા છે કે ના ના, ગૌમૂત્ર ઘણી બધી બીમારી મટાડે. બરાબર, તો કે અમે એ રિસર્ચ કર્યું ને પછી અમને ખબર પડી. પણ કરવાની જરૂર શું? વેદોમાં જ લખેલું છે કે ગૌમૂત્ર પવિત્ર છે. લખેલું જ છે વેદોમાં, કોઈ શંકાને સ્થાન નથી. એટલે આને કહેવાય સૌથી મોટું પ્રમાણ. કયું? આપતોપદેશ. બરાબર, શાસ્ત્ર. અને આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ જોઈ શકે. કોણ જોઈ શકે આ બધું? એક શરીર મળે, બીજું શરીર, આત્મ સાક્ષાત્કારમાં સ્થિત હોય તે. બરાબર, પણ જેના મન વિકસિત નથી, જેઓ આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયામાં જે આવ્યા નથી, લેવલ 1, 2, 3, 4 નથી કર્યું, એવો પ્રયત્ન કરશે, બીજી ઘણી પદ્ધતિઓ કરશે, તપશ્ચર્યા કરશે, દાન કરશે, યજ્ઞ કરશે, હિમાલયમાં જશે, બરાબર, ન કરવાનું બધું કામ કરશે, પ્રયત્ન કરવા છતાં એ જોઈ શકતા
નથી. બરાબર, ભગવાન પોતે કહે છે, ભગવાન કહે છે આગળ, હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું, મારી શક્તિથી તેઓ પોતાની કક્ષામાં રહે છે. હા, આપણને એમ થાય કે આ બધું ઓટોમેટિક છે, સાયન્ટિસ્ટોને ભગવાન પરફેક્ટ જવાબ આપે કે ઓટોમેટિક છે. પૃથ્વી એના ધરી ઉપર ફરે, પૃથ્વી ફરીથી સૂર્યની આસપાસ પણ ફરે, પૃથ્વીની આસપાસ ચંદ્ર પણ ફરે. હવે આ તો અનંત કાળથી આમનેમ ફરી રહ્યું છે, એક જ પેટર્ન થી, સરસ રીતના. કોણ ગયું તું? કોણ? પૃથ્વી ધીમી પડી ગઈ ને તો વૈજ્ઞાનિકો ગયા, ચાવી ટાઈટ કરીએ એવા, એટલે પાછી પૃથ્વી ફરવા માંડી. આવું કઈ છે? આવું છે? કોણ કરી રહ્યું છે આ? કોણ કરી રહ્યું છે? યજુર્વેદની અંદર ઉલ્લેખ છે કે સૂર્ય પણ પોતે સ્થિર નથી. અત્યાર સુધી સાયન્ટિસ્ટોને એવું હતું કે સૂર્ય એક છે, સ્થિર છે, અને બાકી બધું એની આજુબાજુમાં ફરે છે. હવે એ લોકોને ખબર પડી કે નહીં, સૂર્યની મુવમેન્ટ પણ એક સીધી લાઈનમાં, એક પેટર્નમાં મુવમેન્ટ કરી રહ્યો છે સૂર્ય પોતે, અને બીજા બધા ગ્રહો આ પેટર્નમાં એની આજુબાજુમાં પ્રદક્ષિણા કરી રહ્યા છે. સૂર્ય પણ સ્થિર નથી. હવે લોકોને ખબર પડી, પણ યજુર્વેદ ખોલીને જો ત્યાં લખેલું છે. આજે લોકોને ખબર પડે છે પેરેલલ ગેલેક્સી છે, બરાબર, એનું નામ પણ એને આપ્યું. ખબર છે નજીકમાં નજીકની ગેલેક્સીનું નામ શું આપ્યું વૈજ્ઞાનિકોએ? ખબર છે? એન્ડ્રોમેડા. એન્ડ્રોમેડા. એન્ડ્રોમેડા નામ આપ્યું. હવે એવી તો અનંત ગેલેક્સીઓનું વર્ણન તમે એક વખત ખોલો ને ભાગવતમ, એની અંદર આપેલું છે. અનંત ગેલેક્સીઓ છે. તો સૌથી મોટું પ્રમાણ કયું? શાસ્ત્રનું પ્રમાણ છે. શાસ્ત્રમાં લખ્યું છે મારી શક્તિ ભગવાન ધારણ કરે. ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. શું લાગે છે? એકદમ ખારો સમુદ્ર હોય, રેતાળ એનો તટ હોય, સમુદ્ર કિનારાથી 100 ફૂટ, 200 ફૂટ, 500 ફૂટ દૂર, બરાબર, અને 50 ફૂટ, 100 ફૂટ ઉપર નારિયેળની અંદર, બરાબર, જે નારિયેળ ઉગે અને એમાં સરસ મજાનું મીઠું મીઠું મધમધતું પાણી ભરાય. કોણ ભરવા જાય? હે, અમારા વિજયા માતાજી છે, બરાબર, એમને ખબર છે, એ સાઈડમાં રહે છે, ખબર છે. વિજયા માતાજી, તમે ઇન્જેક્શન મારો છો કે શું? હે? હરે કૃષ્ણ પ્રભુજી. ના પ્રભુજી, નહીં, ભગવાનની નહીં. કૃપા છે. આપણે કશું ભગવાન જાણતા કોણ કરે? નથી. વિચાર કરો કે પેટળમાં ખારું પાણી, સમુદ્રનું ખારું પાણી, રેતાળ તટ, કોઈ નારિયેળીનું પાણી પાવા ગયું નથી. કોણ? બરાબર, નીચેથી કોઈ મોટર મૂકેલી નથી કે નીચે બરાબર ઉપર એક નાની મોટર મૂકી, નીચેથી પાણી ખેંચીને ઉપર નારિયેળમાં ભર્યું. કોઈ મોટર મૂકેલી નથી, કાંઈ નથી. કઈ રીતના ચાલુ થયું? કઈ રીતના મીઠું મધમધતું પાણી ભરાયું? ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. કૃષ્ણ ભગવાન કરી રહ્યા છે, ઓટોમેટિક નથી. અહમ વૈશ્વાનરો ભૂતવા. અરે એ બધું તો ઠીક છે, પણ તમે ને હું જે ખાઈએ ને એનું પાચન પણ ભગવાન અંદર વૈશ્વાનર સ્વરૂપે બેસીને કરી રહ્યા છે. શું કે છે? જઠરાગ્નિ, સૌથી ઇમ્પોર્ટન્ટ અગ્નિ શરીરનું, જઠરમાં બિરાજમાન જઠરાગ્નિ કહેવાય એને, બરાબર, કે જેના કારણે આપણે 4 પ્રકારના અન્ન પચાવી શકીએ છીએ. ગળી જવાના, ચાવવાના, ચૂસવાના, ચાટવાના. મંગલા આરતીમાં પણ એક આવો શબ્દ આવે છે, કોઈને યાદ છે? બોલો, સવારમાં મંગલા આરતી અટેન્ડ કરો છો ને, ક્યાં આવે છે 4 પ્રકારના અન્નની વાત? યુક્ત પ્રસાદ નહીં નહીં નહીં, યાદ કરો, યાદ કરો. હાલો, આ તમારું હોમવર્ક છે. મંગલા આરતીના 8 ભગવત પ્રસાદો. હા, ચતુર્વિધા શ્રી ભગવત પ્રસાદો સ્વાદન્ન તૃપ્તાન હરિભક્ત સંઘા. ચતુર્વિધા કેટલા પ્રકારના? 4 પ્રકારના. આવું છે ને, કનેક્શન બેસાડવું પડશે ત્યારે પૂછશે પછી, બરાબર. તો આ 4 પ્રકારના અન્ન આપણે ખાઈ શકીએ, પચાવી શકીએ. કઈ રીતના? જઠરાગ રીતના. કારણે કોઈ એમ કે ના ના હું કૃષ્ણને નથી માનતો. અરે ભાઈ, તારે માનવા ન માનવા કઈ ફેર નહીં પડે. હે, અહીંયા આપણે બેસીને એમ કહીએ ના ના અમેરિકાના પ્રેસિડેન્ટમાં મને વિશ્વાસ નથી, બરાબર, મને એમાં બરાબર બહુ શ્રદ્ધા નથી. અથવા આપણે બેઠા બેઠા ઘરે કઈક ના નરેન્દ્ર મોદીના નિર્ણયોમાં મને વિશ્વાસ નથી. શું ફરક પડવાનો છે? તમારા વિશ્વાસ હોવા ન હોવાથી શું ફરક પડવાનો છે? કઈ ચેન્જીસ થવાનું છે? કાંઈ ફેર નથી પડવાનો, કાંઈ ફેર નથી પડવાનો. હા, આટલા બધા ગ્રહો છે ને, એમાં એક પ્લુટો નામનો ગ્રહ, તમે નામ સાંભળ્યું હોય તો, બરાબર. પ્લુટો નામનો જે ગ્રહ છે ને, વૈજ્ઞાનિકોએ પેલા રિસર્ચ કર્યું ને તો એને ગ્રહની કેટેગરીમાં મૂક્યું કે ભાઈ એ એક ગ્રહ છે પ્લુટો. પણ પછી રિસર્ચ કરતા કરતા એને ખબર પડી કે ના, ગ્રહ નથી. પછી એને ઉપગ્રહની કેટેગરીમાં મૂકી દીધો. કોને? પ્લુટોને.
તો આનાથી પ્લુટોમાં તો બિચારાને બહુ ફેર પડી ગયો હોય છે ને, એને બહુ ખોટું લાગી ગયું હોય છે ને, પેલા મને ગ્રહ બનાવ્યો, હવે આ બધા વૈજ્ઞાનિકો ભેગા થઈને મને ઉપગ્રહ બનાવી દીધો. કઈ ફેર પડ્યો હોય છે? શું લાગે છે? પ્લુટોની જે કઈ સાઇઝ, એની શક્તિ, એની જે કઈ પરિભ્રમણ કરવાની કક્ષાઓ, ફેર પડી ગયો? શું ફેર પડે? હજારો લાખો કિલોમીટર દૂર, બરાબર, એક પૃથ્વી નામના ગ્રહમાં તુચ્છ એવા જીવ, બરાબર, અલ્પ બુદ્ધિ વાળા માણસો ભેગા થઈને નક્કી કર્યું પ્લુટો છે ગ્રહ છે, નક્કી કર્યું પ્લુટો છે ઉપગ્રહ છે. પ્લુટો કે મારે શું લેવા દેવા, બરાબર, મને કાંઈ ફેર પડતો નથી. એમ અહીંયા પૃથ્વી ઉપર બેહીને આપણે એમ કે ના ના હું કૃષ્ણ નથી માનતો, શું ફરક પડે? આપણા માનવા ન માનવાથી શું ફરક પડે? ભગવાન છે, ભગવાન છે, શાસ્ત્રમાં લખેલું છે, બરાબર. એટલે ભગવાન કહે છે, બરાબર, કે હું વૈશ્વાનર તરીકે બેઠો છું. આપણે ના માનીએ ને તો પણ આપણા જઠરમાં બેઠા બેઠા એ જ પચાવી રહ્યા છે, આપણો ખોરાક પણ એ પચાવી રહ્યા છે. આટલા બધા તો આપણે ડિપેન્ડેબલ છીએ. અને ભગવાન 15.15 માં ખૂબ જ સરસ કહે છે, સર્વસ્ય ચ અહમ હૃદિ સન્નિવિષ્ટો. ઘણા બધા એમ કે ને કે ના ના કૃષ્ણ છે પરમાત્મા નથી, પરમાત્મા બીજા. અથવા ઘણા બધા એવા વિરલાઓ પણ છે, સમાજની અંદર જોવા મળે છે, આખા પંથ સંપ્રદાય પણ જોવા મળે, એવું કહે કે કૃષ્ણ છે ને એ તો યોગી છે, એને ભગવદ ગીતા બોલી નથી. એની અંદર પરમાત્મા સ્વરૂપે અંદર પરમ તત્વ પ્રવેશ કરી અને એને કૃષ્ણના મુખેથી ભગવદ ગીતા બોલી છે. અચ્છા, તો પરમ તત્વને બાજુમાં કે ખુરશી સોફા સેટી કઈ મળે નહીં કે ન્યા બેસીને બોલી શકે? અને કૃષ્ણને એમ કે ભાઈ મારે અર્જુનને થોડુંક ભગવદ ગીતાનું જ્ઞાન દેવું છે, તમે ઘોડાને થોડીક નીણ ને એવું બધું નાખો, ત્યાં સુધીમાં હું આને જ્ઞાન આપી દઉં. આવું પરમ તત્વ નહીં કરી શકતા હોય પરમાત્મા? નહીં, એને કૃષ્ણની અંદર જ જગ્યા મળે. કૃષ્ણ પોતે જ પરમાત્મા છે, બરાબર. આવું આપણને કોઈ સમજાવતું નથી, બરાબર. કેટલો ક્લિયર કટ સ્ટેટમેન્ટ છે, સર્વસ્ય ચ અહમ, હું પોતે જ હૃદયમાં સન્નિવિષ્ટો, હું રહેલો છું. બધાના હૃદયમાં કૃષ્ણ કે હું રહું છું. હૃદયમાં કયા સ્વરૂપે ભગવાન બિરાજમાન છે? 12 આંગળની સાઈઝ છે પરમાત્માની. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજામાં વર્ણન છે. ચતુર્ભુજ વિષ્ણુ સ્વરૂપે ભગવાન બિરાજમાન થાય, એનું નામ પરમાત્મા. અંદર બેઠા બેઠા શું કરે ભગવાન? કે મત સ્મૃતિ, હું આપું છું યાદ શક્તિ. શું આપે? સ્મૃતિ. પછી જ્ઞાન, મતિ સ્મૃતિ જ્ઞાન, અને અપોહનમ ચ, યાદ શક્તિ આપું, જ્ઞાન આપું અને ભૂલવાડી દઉં, બરાબર. ભૂલવાડવાનું કામ પણ ભગવાન કરે. જીવનમાં ઘણા એવા પ્રસંગો હોય જેને યાદ ના કરવા સારા, જેને ભૂલી જવું સારું, જીવનમાં આગળ વધવા માટે. કોના કૃપાથી? કૃષ્ણ કૃપાથી એ થાય છે. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. ઘણા બધા એમ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે ભગવાનનું, બરાબર. વેદેશ્ચ સર્વમ, ઘણા બધા એમ કે નાના 4 વેદો વાંચી લે, 108 ઉપનિષદો વાંચી લઈશું અમે, બરાબર, વેદાંત સૂત્ર વાંચી લઈશું, અને પછી આવા વિરલાઓ પાસે આપણે જઈએ ને આપણે એમ કહીએ ભગવાન કોણ? ભગવાન નિરાકાર, ભગવાન નિર્ગુણ. નો કપાળ ઉપર તિલક હોય, નો જીવનમાં એ શુદ્ધતા પવિત્રતા આચરણમાં જોવા ના મળે, નો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું કાંઈ ના હોય, વેદો વાંચીને બેઠા હોય વેદાંતિઓ, બરાબર. ભગવાન કોણ? ભગવાન નિરાકાર. અચ્છા, કૃષ્ણ કોણ? એ એક તો સામાન્ય જીવ, બરાબર. અરે વાંચો તો ખરી, વેદેશ સર્વર અહમ એવ વેદ્યો. સંપૂર્ણ વેદો વાંચીને એનું અલ્ટિમેટલી કરવાનું શું છે? મને જાણવાનો છે. કૃષ્ણ કહે છે વેદાંત કૃત વેદવિદ એવ ચ અહમ. અરે વેદાંત કૃત, વેદાંત નો સંકલન કરતા પણ હું. માણસો વેદો અને વેદાંત સૂત્ર વાંચીને ગોટાળે ચડી જાય, બરાબર. પણ ખાલી ભગવદ ગીતાનો 15.15 શ્લોક વાંચી લે ને પ્રભુપાદની ભગવદ ગીતામાંથી, તો એ એકદમ ક્લિયર કટ થઈ જાય. ના ના ભાઈ, વેદો વાંચીને તો કૃષ્ણની ભક્તિ કરવાની હતી. શું લાગે નરસિંહ મહેતાને ખબર નહોતી પડતી એને શું કરવાનું છે? શું લાગે મીરાબાઈને ખબર નહોતી પડતી વેદો વાંચો, ઉપનિષદો વાંચવા કે કૃષ્ણની ભક્તિ કરવી? પણ એને ખબર હતી, વેદસ્ય સર્વેર અહમ એવ વેદ્યો, બરાબર. તો વેદો જાણીને શું કરવાનું? કૃષ્ણને જાણો. બિલકુલ ધ્યાન ચૂકશો નહીં. જેમ અર્જુનને પૂછ્યું હતું ને, શું દેખાય છે? પક્ષીની આંખ દેખાય છે. બિલકુલ. જો અર્જુનના કેટલા બધા પ્રસંગો છે મહાભારતની અંદર, એકદમ ફોકસ્ડ, બરાબર. તો આપણે પણ અર્જુનની જેમ ફોકસ થવું જોઈએ, બરાબર. ત્યારે 19મા શ્લોકમાં ભગવાન કહે છે, જો કોઈ મનુષ્ય, ઘણા બધા એમ કે ને કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ નથી, પૂર્ણ પુરુષોત્તમ તો અમે કહીએ ને એ છે, અમારા ગુરુ મહારાજ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે. કૃષ્ણ ભગવાન નથી, ભગવાન બીજા. અરે ભાઈ, તમારી 2-3 પેઢીની આગળ જઈને એકવાર પૂછો જ ખરી, બરાબર, તમારા બાપ દાદાને તો, કે એ કોની પૂજા કરતા હતા?
તમારા બાપ દાદા રામ અને કૃષ્ણ સિવાય કોઈ દી ત્રીજી વ્યક્તિને એને પૂજા નથી કરી, કોઈ દિવસ નહીં. આજે પણ તમે ગામડામાં જાઓ, બરાબર, 100 વર્ષ જૂનું 200 વર્ષ જૂનું કોઈ પણ ગામડું હોય, ત્યાં બીજું કાંઈ મળે કે ના મળે, પણ રામ મંદિર મળશે તમને. ત્યાં ચોરો મળશે, ચોરો, ગામનો ચોરો કહેવાય ને. અને ગામના ચોરામાં શું હોય? ત્યાં રામ દરબાર હોય, રાધા કૃષ્ણ હોય, બસ શિવજી બિરાજમાન હોય. આના સિવાય કોઈ દી આપણા બાપ દાદાઓ ડાયવર્ટેડ હતા જ નહીં. ફોકસ્ડ, શું કરવાનું છે, ભગવાન કોણ છે, ભક્તિ કોની કરવાની, એકદમ ક્લિયર. ખબર નહીં આ 50-60 વર્ષથી હમણાંથી આ 2-3 પેઢીઓ આવી અને એવો હું ગોટાળો કરી નાખ્યો ને કે મૂળ ભગવાન જ સાઈડમાં જતા રહ્યા છે, રામકૃષ્ણ સાઈડમાં. અને નવું નવું કેટલું લે, હું નામ નથી લેતો, નહીતર કેટલાની લાગણી દુભાઈ જાય. પણ નવું હોય કેટલું એવું લઈ આવ્યા છે જેના શાસ્ત્રમાં કોઈ નામ જ નથી, શાસ્ત્રનો કોઈ સંદર્ભ જ નથી. ત્યારે ભગવાન એમ કે છે, યો મામેવ અસમ્મૂઢો, સંશય રહિત થઈને જાનાતી, જાણે છે મને, શું? પુરુષોત્તમ, હું પૂર્ણ પુરુષોત્તમ છું, હું પરમ તત્વ છું, હું ભગવાન છું. આવી રીતના જો કોઈ મને જાણે, કૃષ્ણ કહે છે, સ સર્વવિદ ભજતી મામ, સ સર્વવિદ, એ બધું જાણે છે. અને આ બધું જાણીને શું? ભજતી મામ, મને ભજે છે, મારી ભક્તિ કરે છે. સર્વ ભાવેન ભારત, એને બધી ખબર પડી ગઈ. જે કૃષ્ણની ભક્તિ કરે છે ને એ બધું જાણે છે, બરાબર, બધું જાણે છે. એનો વેદો ઉપનિષદો બધાનું જ્ઞાન છે, બરાબર. તો શાસ્ત્રો ઉપર ક્યારે શંકા કરવી જોઈએ નહીં, નેવર, બરાબર. ભાગવતમ ઉપર, ભગવદ્ ગીતા ઉપર ક્યારે શંકા કરવી ના જોઈએ. એટલે પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે કોઈ વ્યક્તિ વેદો વાંચે પણ વેદોનો સાર જો કૃષ્ણને ના જાણે ને, કૃષ્ણને ના જાણે તો વેસ્ટ હિઝ વેલ્યુએબલ ટાઈમ, સમય એને એનો બગાડ્યો છે. છેલ્લા શ્લોકની અંદર ભગવાન એમ કહે છે, હે અનગ, અનગ એટલે શું? નિષ્પાપ. તો ગઈકાલે પણ કહ્યું તું અનગ, યાદ છે ને? સત્વગુણ રજોગુણ તમોગુણની ચર્ચા ચાલુ થઈ ને એની પહેલા ભગવાને અર્જુનને કહ્યું, અર્જુન તું નિષ્પાપ છો, યુ ડોન્ટ વરી માય બોય, તારે ચિંતા નથી કરવાની. અહીં ફરીથી કહે છે, બરાબર, ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ ઉક્તમ મયા અનઘ, એ અનગ, એ નિષ્પાપ. આ વૈદિક શાસ્ત્રનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. કયો ગુપ્ત ભાગ છે? જે આજે તમને કહ્યો ને ભગવાને, મને કહ્યો ને, એ કયો? તો કે આ ઊંધા વૃક્ષમાં છીએ, ઓરિજિનલ તો કે ઉપરની સાઈડમાં, ક્યાં? તો કે ગોલોક વૃંદાવન ધામ. કેવું? તો કે સૂર્ય ચંદ્રની જરૂર ના પડે. કેવું? તો કે ત્યાં ગયા પછી પાછું કોઈ દી ના આવવું પડે. પછી તો કે કોણ જાણી શકે? તો કે ભગવદ્ ગીતા જ્ઞાન ચક્ષુ, બરાબર. આ બધું જાણ્યું પછી ભગવાને આપણને કહ્યું ને આગળ, બરાબર. આ બધું જે શું છે? આને કહેવાય ગુહ્યતમમ શાસ્ત્રમ. હા, પછી તો કે હું જ પૂર્ણ પુરુષોત્તમ છું, મારી ભક્તિ કરો. આ બધું કેવું છે? ગુહ્યતમ, ગુહ્યતમ, બરાબર. સૌથી સર્વાધિક ગુપ્ત ભાગ છે. ભગવાન કે હવે મેં પ્રગટ કર્યો છે અર્જુન. જેનામાં ધીરજ હશે ને એ માત્ર 15મા અધ્યાય સુધી કન્ટિન્યુટી જાળવશે. જેનામાં ઉત્સાહ હશે, ધૈર્ય હશે, નિષ્ઠા હશે, એ આવશે અને એને આ મળશે, એને આ, બરાબર. છાસ ને ખૂબ ખૂબ બોલવે, ખૂબ બોલવે, ખૂબ બોલવે, શું નીકળે? માખણ નીકળે. પણ માખણ ખાવા માટે ધૈર્ય જોઈએ, ધીરજ જોઈએ ને. તો જેના પાસે ધૈર્ય હશે ને એના માટે આ છે ગુહ્ય તમામ શાસ્ત્રમ ઇદમ ઉક્ત મયાનગર. જે કોઈ મનુષ્યને સમજી જાય. હવે તમને આપી તો દીધું ભગવાને, પણ હવે જો તમે આને સમજી શકો અને જો તમે આને જીવનમાં ઉતારી શકો, ના પૂર્ણ પુરુષોત્તમ તો કૃષ્ણ છે, ખોટા આપણે ડાયવર્ટેડ હતા. અહીંયા પૂજા કરીએ, ઓલી પૂજા કરીએ, આમ કરીએ, તેમ કરીએ, ઓલું કરીએ, આ કરીએ, આ કરીએ, પણ આપણે નામ તો ક્યારે લીધું જ નહીં. ભગવાને કીધું યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, માળા તો કોઈ દી હાથમાં જ ના લીધી આપણે, બરાબર. તો જો આપણે આને સમજી જઈએ તો આપણે બુદ્ધિમાન થઈ જશું. કેવા? બુદ્ધિમાન. અને આપણા બધા પ્રયાસો પૂર્ણ. કયા પ્રયાસો? કયા પ્રયાસો? અરે આપણે બધા અનંત વર્ષોથી લાગેલા છીએ. શેના પ્રયાસમાં? સુખની શોધમાં, આનંદની શોધમાં, મજાની શોધમાં. આજ સુધી મળ્યું નથી, પણ એ પ્રયાસ પૂર્ણ થઈ જશે. એ પરમાનંદ પ્રાપ્ત થશે. એ તુષ્યંતી, એ રમંતી, એ પરમ સુખ, એ પરમ સંતોષ આપણને પ્રાપ્ત થશે. અને આપણા મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય, બરાબર, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સેવા પ્રાપ્ત કરવી, બરાબર, એ ઉદ્દેશ્ય આપણો પરિપૂર્ણ થાય. આ પ્રયાસો આપણા પૂર્ણ થઈ જશે જો આપણે આ સમજી જઈશું તો, બરાબર. અને આ સમજવા માટે શું કરવું પડે? ભક્તો અસીમે સખા ચેતી, ભગવાનના ભક્ત બનવું જોઈએ, ભગવાનના મિત્ર બનવું જોઈએ, કોશિશ કરવી જોઈએ. અને કોશિશમાં શું છે?
કોશિશમાં. બરાબર, 2-4-5 લાખ રૂપિયાનો ખર્ચો છે આની પાછળનો. શું છે કોશિશમાં? 8-10 કલાક 15 કલાક મહેનત કરવાની, ભૂખ્યા રહેવાનું છે. શું કોશિશ છે? ઉઘાડા પગે ચાલવાનું શું કોશિશ છે? ઊંધા લટકાવવાનું છે શું કોશિશ છે? અરે એક માળા છે ભાઈ, 7 મિનિટની એક માળા છે. બરાબર, તમે અહીંયા તમે ફોટો જોવો ને તો ફોરેનર આમાં છે ને, જો તમે કે વિદેશી ડિવોટી, ફોરેનર ડિવોટી છે. પ્રભુજી મૃદંગ વગાડે છે, માતાજી જો બાજુમાં સાડી પહેરીને બેઠા છે, નાના નાના બાળકો છે જો ચામર ઝુલાવે છે કૃષ્ણને, ભગવાનને. કેવું સુંદર મજાનું નાનું એવું અલ્ટર છે, તમે જોવો તો ખરી. કાંઈ એવી કાંઈ છે અઢળક સુખ સુવિધાઓ વ્યવસ્થાઓ છતાં પણ જો કેટલું સુંદર અલ્ટર બનાવીને બધા આસન પાથરીને બેઠા છે. આપણને આવો પ્રેમ કેદી આવશે? આવો પ્રેમ જોવો હોય ને, વૃંદાવન જાય, માયાપુર જાય. હમણાં આપણે માયાપુર ગયા હતા, તમને ખ્યાલ છે ને? બરાબર, કેટલા બધા વિદેશી ભક્તો, રશિયન, અમેરિકન, જાપાનીઝ, ચાઇનીઝ, પાકિસ્તાની, બાંગ્લાદેશી, બધા કેવા કીર્તન કરતા હતા, કેવા નામમાં રત હતા. બરાબર, આપણે બધા તો પહોંચીએ, એ બધા તો સવારમાં 3:30-4 વાગે મંદિરમાં પહોંચી ગયા હોય. બરાબર, આપણે બધા તો તોય મંગલા આરતી આપણે 4:30 4:15 પહોંચતા. બરાબર, અને આપણે જાય ત્યાં તો એ બધા આવી ગયા હોય, સાફ સફાઈ ચાલુ હોય. જ્યાં આપણે રોજ દીપદાન કરીને દીવા મૂકીને ભાગી જતા હતા ને, એ બધા દીવા હોય ત્યાંથી ઉપાડીને બહાર મૂકવા જાય. બરાબર, ત્યાં ઘી ઢોરાય એવું હોય, એ એકદમ ક્લીન કરે ઘસી ઘસીને. કોણ કરતું હતું? તમે ક્યારે જોયું છે? એ જે બધા વિદેશીઓ માતાજી હતા ને, એ કરતા હતા. તમે થોડીક નજર નાખીને જો જોયું હોય તો કે એ બધી સેવાઓ કોને લીધેલી હતી ત્યાં. બરાબર, આ છે પ્રભુપાદની ટીચિંગ્સ. કારણ કે સમજી ગયા છે, ભગવદ્ ગીતાનો સાર સમજી ગયા છે. ખૂબ ખૂબ હરે કૃષ્ણ ધન્યવાદ પ્રભુ. તમે બધાએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આપણે પ્રભુપાદ ઘાટ અમે જતા હતા ને, તો ત્યાં જે હા. કચરો હોય ને, એ પણ ત્યાંના પેલા ફોરેનર્સ જ સાફ કરતા હતા. એક કપલ હતું, એક કપલ રોજે આવતું હતું. એ બરાબર મોટી ઉંમરના હતા. એ રોજ જે પ્રભુજી માતાજી આવતા, માતાજી ગંગા નદીમાં બેઠા બેઠા એમાં માળા અંદર મૂકી નદીમાં બેઠા બેઠા જપ કરતા હતા. બરાબર, અને પ્રભુજી છે ને આખો ઘાટ નાના નાના તમાકુના બરાબર હોય, વિમલના હોય. આપણે બધા ગયા હોય ને, નાખ્યું હોય ને, આપણને ક્યાં બુદ્ધિ હતી કે આ ગંગા નદી છે? આપણે કચરો કરીએ અને વિચાર કરો કે વિદેશી ફોરેનર આવીને કચરો બધો કાઢીને બહાર ઢગલો કરે. શરમ આવી જોઈએ ને સનાતની તરીકે આપણને. અમે તો આ રોજે દર્શન કરીએ અમારા આંખેથી. આપણને એમ થાય કે ઓહો, એ બધા વિદેશીઓ આવે અને ત્યાં મોટો બધો ઘડો પડ્યો હોય ને, ઘડો ગંગા નદીમાંથી ભરીને શિવજીને અભિષેક કરે, મંત્ર બોલે, વૈષ્ણવામ યથા શંભો, બધા શ્લોકો બોલે, ગોવિંદમ આદિ પુરુષમ બ્રહ્મસ્તુતિ બોલતા જાય અને અભિષેક કરતા જાય શિવજીને. ત્યાં બેઠા બેઠા માળા કરતા હોય, જપ કરતા હોય. આ રોજ અમે જોતા પ્રભુપાદ ઘાટ ઉપર. બરાબર, હા, સાર સમજી ગયા, ખબર પડી ગઈ શું કરવાનું છે. બરાબર, ગુહ્ય જ્ઞાન જે આજે આપ્યું ને 15મા અધ્યાયમાં, લોકો ઓળખી ગયા, સમજી ગયા. અને આપણે બધા હજી ફાફા મારીએ છીએ. બરાબર, એટલે આપણને હજી એ પ્રેમ નથી થયો. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શિલા ગુરુ મહારાજ કી જય.